वितरागाय नमो वितरागाय नमो अरिहंताणं नमो अरिहंताणं नमो सिद्धाणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो आयरियाणं नमो वज्रायाणं नमो वज्रायाणं नमो लोये सवसाहुणं नमो लोये सवसाहुणं ऐसो पंच नमुकारो ऐसो पंच नमुकारो सवपावपनासनो सवपावपनासनो मंगलानं च सवेसिं मंगलानं च सवेसिं परमं हवै मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद भाई भाई ओटा साहेब जय सच्चिदानंद जय सच्चिदानंद चर्चा की शुरुआत अपने पत्थी करिए छे भरत भाई श्री सोलो गौड़ा से जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद बहु बहु जन्मोथी कूटेलू अगनान ज्ञान थता भ्रांति अकीरंड वाई गई बहु बहु जन्मोथी कूटेलू अगनान ज्ञान थता भ्रांति अकीरंड वाई गई एक सेठ देह छोड़ी उभा रहा घर ने खूने भाई क्या गया ते कोई ये पूछी उज नहीं सेठ क्या पहुंचा छे ते निंचे न कोई ने चिंता अमारू शू थसे हवेज हाय होय बहु बहु जन्मो थी कूटेलू अज्ञान ज्ञान थता भ्रांति अकीरंड वाई गई ठाठड़ी ने बांध जो खूब कसी कसी ने जो जो पाछू मोड़ दू उभू थाय नहीं हमारे माटे शो राख्यू वाच उचे वील झट पुत्र परिवार ने ज चिंता रही बहु बहु जन्मो थी कूटेलू अगनान ज्ञान थता भ्रांति अकीरंड वाई गई पोताना घाट माज वहवारो संबंधो संयोगो नु सरवयु आवी गयु ज्ञान दई आव मोह जैन्य छे कई परार्थ वेपला चार गति चीतरेला चोपड़ाज मई बहु बहु जन्मो थी कूटेलू अगनान ज्ञान थता भ्रांति अकीरंड वाई गई जेने जन्म आप्यो छे तेनी भूल्या चाकरी तेथी ज भ्रांत सुख बेड़ु थाय नहीं गईड़ा माउतर ने हैंड हैंड करता पुत्र पत्नी जवानिया लजवाय नहीं बहु बहु जन्मो थी कूटेलू अज्ञान ज्ञान थता भ्रांति अकीरंड वाई गई संयोगिक मोहराच बीज थसे वृक्ष रूप वृत्ति मुजब परिणामी आप खुदे सही दादा पासे परथम मोक्ष दान ज्ञान लई देह वाड़ी दुकानियो संकेलो अभय बहु बहु जन्मो थी कूटेलू अगनान
ज्ञान थता भ्रांति की रंडवाई गई, दुन्यवी निकाली खाता बंद करवा निश्चय, खोट वाला खाता कदी खोला नहीं, अवड़ा विचारों ने तुरत ज भूसवा, आलोचना प्रतिक्रमण प्रत्याख्यान लय, बहु बहु जन्मों थी कूटेलू अज्ञान, ज्ञान थता भ्रांति अखी रंडवाई गई, चोट संगी अटकण ने चीर ज्ञान कटारे, दृष्टि फेंकी तत्क्षण छेदी नाख भई, मंडवाड़ रंडवाड़ द्वंद्व द्वंद्व चैन चैन, असर मुक्त निकाले ज शेष वदे नहीं, बहु बहु जन्मों थी कूटेलू अज्ञान, ज्ञान तथा भ्रांति अखी रंडवाई गई, बहु बहु जन्मों थी कूटेलू अज्ञान, ज्ञान तथा भ्रांति अखी रंडवाई गई। जय सच्चिदानंद। पुलिनानंद जी અનંત જન્મો થી આપણે અજ્ઞાન ને જ કૂટ કૂટ કર્યું છે, હું જ નામધારી અને ભૌતિક સુખ માં સુખ, અને આ બધું મારું મારું મારા સગા અને મારા ઘર, અને એ જ્ઞાન આપણને આત્મજ્ઞાન થયું એટલે સ્વરૂપનું ભાન થયું તો એ બધું અજ્ઞાન રંડાઈ ગયું એટલે બધું રાંડી નાખ્યું એમ, વિધવા થયું એમ। મને આમાં શું ગમ્યું કે છેઠ દેહ છોડીને જાય છે તો કોઈ પૂછતું નથી કે એ ક્યાં ગયા, બધા એમ પૂછે છે મારા માટે શું રાખ્યું, મારું શું થશે। અને ઇટ્સ વેરી ટિપિકલ, મેં આ લાઈન વાંચીને મને એ થયું કે જ્યાં દરેકને ત્યાં મરણ પ્રસંગે આ જ થાય છે, એ ક્યાં ગયા હશે, એનું ભલું થાવ એ કોઈ નથી વિચારતું, હવે મારું શું થશે અને મારા માટે શું રાખી ગયા છે, આમાં આવે છે ને વેલ માટે બધું, ઇટ્સ વેરી ટિપિકલ। હા, હવે જો એ બી સમજાય જાય ને માણસને કે મારી પાછળથી કોઈને કઈ પડી જ નથી, તો એનો મોહ અને મમતા થોડી ઓછી થાય ખરી, કે હું જીવું છું ને બધાને કામ લાગુ તો જ કામનો છું। એબ્સોલ્યુટલી, હા, અને એના પરથી મને એક થોડી ઓફ ધ ટ્રેક વાત છે પણ અને સંકળાયેલી છે, કે મને શું વિચાર આવ્યો કે ટિપિકલી માણસો કેમ રિટાયર થાય ને 60-65 વર્ષે પછી, એમ થાય કે આરામ કરીશું, ઘરમાં દીકરો બહુ ને બધું હોય, ટેક કેર કરે, ઇટ્સ વેલ એન્ડ ગુડ, પણ ટિપિકલી મેં જોયું છે કે કાં તો તમે જુવાનીમાં બધાને પરોપકાર કર્યો હોય, મદદને કર્યું હોય, સારી રીતે કર્યું હોય, તો તમને ગઈડપણમાં સેવા મળે એટલે તમારું ધ્યાન રાખે, તમારી મરજીની કાળજી રાખે, તમારી શું ઈચ્છા છે એમ કાળજી રાખે, એટલે ટિપિકલી ગઈડપણમાં એ ગઈડા માણસોની પ્રાયોરિટી ઓછી આવે, ઈચ્છાની પ્રાયોરિટી છોકરાઓનું પહેલા આવી જાય, એટલે એ તો એક બોધ છે આપણા બધા માટે કે પરોપકારમાં થોડું ગયું હોય તો પાછલી જિંદગીમાં આપણું ધ્યાન રાખનાર મળે, અને નંબર ટુ સપોઝિંગ આ નથી થયું તો ગઈડપણમાં છે ને બને એટલું આપણે કોઈને સહાયક બને, એટલે આપણે આપણા ઘરના લોકોને સહાયક બને, પછી દીકરો હોય, પૌત્રો હોય કે જે બી હોય, પડોશી બી સગા બી હોઈ શકે છે, હવે જેટલું બીજાને સહાયક બનીએ ને તો યુ આર એડિંગ વેલ્યુ, તમે કઈ ઉપયોગી છો, અને ઉપયોગી ના હોય ને તો તમારી કોઈ વેલ્યુ નથી। જેમ ગાય બી છે ને, આમ એનું અમુક ઉંમર થાય, દૂધ આપવાનું બધું પતી જાય પછી એને પાંજરા પડવા મૂકી આવે, એટલે માણસની કિંમત ક્યાં સુધી છે, એઝ લોંગ એઝ હી ઇઝ ઓફ યુઝ, એ કંઈક કોકને માટે ઉપયોગી છે ત્યાં જ તમારી કિંમત છે। અને સ્થૂળ રૂપે એક ઉપમા મૂકવું હોય ને તો એક દીવો હોય ને, દીવો, હવે દીવાની કિંમત ક્યાંથી, દીવડામાં ઘી હોય અને પ્રકાશ આપતું હોય ત્યાં સુધી, પ્રકાશ આપવાનું બંધ થાય તો લોકો એને બાજુ મૂકી દેશે, એટલે આ બહુ ફંડામેન્ટલ પોઈન્ટ છે કે ગઈડપણમાં અમુક વાર એ લોકોને થાય છોકરાઓ મારું ધ્યાન રાખતા નથી, એટલે એ દ્રષ્ટિમાં વિચારવા કરતા એમ વિચારી શકાય
હું મારા પરિવારજનોને કઈ રીતે ઉપયોગી થઈ શકું, અને એ વૃત્તિ રહેશે ને તો કામ બી થશે અને હા મારે કામ કરવું પડે છે એ બી નહીં રહે અને તમારી કિંમત રહેશે. આ બહુ થોડી લૌકિક દ્રષ્ટિની વાત કરું છું, બહુ જ લૌકિક દ્રષ્ટિ છે, આપણે જ્ઞાન નામાં આવતું નથી, પણ એક લૌકિક સમજ છે જે હેલ્પ કરશે. નહીતર એ બળતરા એટલી બધી થાય, મારું ધ્યાન નથી રાખતા તો આજ્ઞાને બધું પછી રડતા રડતા મૂકવું પડે, આપણો હિસાબ આ વ્યવસ્થિત, હવે નિકાલ કરો, હવે દાદા મોક્ષે જ જવું છે, હવે ખરેખર મોક્ષે ના જવું હોય, મારો વ્યવહાર પૂરો મને સારો વ્યવહાર થાય તો એની જ ઈચ્છા હોય, તો એને બળતરા છે એટલે મોક્ષ મુક્ત કરતા હોય. આ જરાક આ ઉંમરવાળી રિટાયર્ડ માણસોની વાત કરું છું, કારણ કે આમાં આવી છે ને માત, એટલે આ થોડીક વ્યવહારથી વાત કરીને. અને બાકી આ પદનું જો આપણે લઈએ તો એ તો બરાબર છે કે અજ્ઞાનતામાં બધું આપણું ગયું અને પછી ખબર પડી. અને જરા ઉપર લ્યો તો દીપક, આને સ્ક્રોલ કર નીચેના પદમાં, નીચેના પદ દીપક આને, હા હજી જવા દો, હજી જવા દો, હા જેને જન્મ આપે ચાકરી ને બસ એના ઉપરથી જ મને યાદ આવ્યું આ વસ્તુ. અને હા, અને હેડ નું એક સરસ એક મને થોડી નાની વાર્તા જેવું કે હોટેલમાં જુવાન દીકરો, વહુ, એના છોકરાઓ, આમ આપણે આપણે સામાન્યપણે નાસ્તો જમવા કરવા જાય ને સારી પોશ હોટેલમાં ગયા હશે અને મા બાપને લઈ ગયો, ચાલો તમે ચાલો, ગયડા હોય મા બાપ, એને બધી રીત રિવાજ ના ખબર હોય કાંટા ચમચાથી ખાવાનું, થોડું જરા હાઈફાઈ હોય એમાં, અને ત્યારે બિચારીની ઉંમર હોય તો ખાતા ખાતા થોડુંક ઢોળાઈ જાય આમ થાય છે થાય, એટલે છોકરાને એમ થાય યાર મારી ઇજ્જત નો કચરો કરે છે, આ સમજતા નથી, બરાબર ખાતા નથી, આવું કરે તેવું કરે છે, થોડુંક મોડું બગાડે, થોડુંક બોલે. ત્યાં એક જણ કે છે કે બેટા જયારે તું નાનો હતો ને અને તું ધોડપોડ કરતો હતો, તારા મા બાપે ક્યારે મોઢું નથી બગાડ્યું કે તું આમ કેમ કરે છે, અને હવે એ લોકોની ઉંમર થઈ અને એ લોકો કરે છે તું એનું મોઢું બગાડે છે. ઇટ્સ વેરી ટચિંગ, યુ નો, વ્યવહારની દ્રષ્ટિએ છે આ તો. એટલે આ અમુક વસ્તુ ખબર હોય ને તો આપણને એક મનોબળ મળે, ગઈડા મા બાપની સેવા કરવાનો વારો આવે અને એ લોકોનું મનોસ્થિતિ, શારીરિક સ્થિતિ સારી ના હોય તો જે ધીરજથી અને હૂંફ અને પ્રેમથી ડીલ કરવાનો ભાગ જે છે ને તે આવી એક સમજણથી આવે કે આપણે નાના હતા ત્યારે આપણું ધ્યાન રાખ્યું હતું તો હવે આપણી ફરજ છે. આ થોડુંક એટલા માટે વાત કરું છું કે રિલેટિવ દ્રષ્ટિથી બી દાદા ભગવાન કહેતા માતા પિતા અને ગુરુ એ ત્રણની સેવા કરે એને ક્યારેય દુઃખ ના આવે. અને માતા પિતાની સેવા કરવા મળવું ને એ બહુ પુણ્યનો યોગ છે, બધાને મળે નહીં તમે, એટલે સેવા કરવાનો યોગ બી પુણ્યનો યોગ છે. એટલે એ તક ચૂકવી નહીં, એમાં ઘણા બધા અને મા બાપના જે આશીર્વાદ મળે ને સેવાના, એના જેવી એકે વસ્તુ નથી દુનિયામાં. અને હૃદયના આશીર્વાદ તો આ બે જણ પાસે, ત્રણ જણ પાસેથી જ મળે, બીજો કોઈ એવું રિયલી હિત ચૂક હોતું નથી. મોઢા પર સારું બોલે પણ પીઠ પાછળ બધું એવો. એટલે આ થોડીક વ્યવહારની વાતો આવી. હવે તમે કયો કઈ કેવું હોય તો આ તમે જસ્ટ ઓફ ધ કફ એમ થોડું યાદ આવ્યું એટલે. એટલે સંસાર તો આવો જ છે, ઘાટ વાળો સંસાર છે, જ્યાં સુધી એકબીજાનો ઘાટ પોસ્યા કરે ત્યાં સુધી બધાને બધું સારું લાગે છે. જે દિવસે થઈ ગઈ તે દિવસથી બધાના મન ઊંચા થઈ જાય, પોતાનો લાભાલાભ ન દેખાય તો ત્યાંથી માણસ સંબંધ રાખવાનું બંધ કરી દે છે. પોતાનો લાભ જ્યાં હોય ત્યાં બધા લોટે છે, અને જ્યાં આગળ પોતાનો સ્વાર્થ હોય છે ત્યાં આગળ એકદમ જ નરમ થઈને ચાલે છે. પોતાનો સ્વાર્થ નીકળી જાય એટલે તમે કોણ ને હું કોણ, એના જેવું આ સંસાર છે જેમાં કોઈ સાર છે નહીં. છતાંય અજ્ઞાન અવસ્થામાં એને જ્ઞાન માનીને આપણે ફરી રહ્યા હતા. આ તો દાદા ભગવાનની કૃપા થકી આપણને હવે સ્વરૂપનું ભાન થયું અને હું કોણ છું તેની આપણને સમજ આવી ગઈ છે. હવે સંસારની અંદર આપણને કોઈ સાર દેખાતો નથી. જે પ્રમાણેના સંયોગો બધા આવ્યા હતા, આપણે ઉપસ્થિત થઈ અને નવા નવા જો નાખતા એને લીધે આપણો સંસાર વૃક્ષ નિરંતર ચાલ્યા રાખતો હતો. જેટલું બધું થઈ રહ્યું છે આપણી સાથે અત્યારના જે બી કઈ થઈ રહ્યું છે એની અંદર આપણી પોતાની સંમતિ હતી અને આપણી પોતાની સહી કરેલી છે. આપણે પોતે જ કોન્ટ્રાક્ટ સાઈન કર્યો હતો એ પ્રમાણેનું આપણને આ જીવન હવે મળ્યું છે. પણ દાદા ભગવાને આપણને જે આ મોક્ષનું જ્ઞાનનું દાન આપી દીધું છે એના લીધે હવે આપણને ખબર પડી કે આ જે વ્યવહાર છે, વ્યવહાર તો માત્ર નિકાલી છે, એની અંદર કશું છે નહીં. તો આપણું લેવા દેવાનો હિસાબ આપણે ચોખ્ખો કરી દેશું
એમ તેમ આપણને આ જગત હવે મુક્ત કરી દે છે, આપણો હવે નવો જન્મ થશે નહીં. આજે દેહ છે, મન વચન કાયા જે લઈને આવ્યા છે, હવે તે આપણા નિકાલી થઈ ગયું છે, કે અંદર જે બધો માલ ભરેલો છે એ લઈ જાઓ, જેને જે લેવાનું હતું એને આપી દઈએ, તો આપણી દુકાન ખાલી થઈ જશે. ખાલી થવાનો સમય એના એના જે હિસાબો હશે, એના કર્મ હશે, એનો કાળ પાકશે, એ પ્રમાણે ખાલી થઈ જશે. આપણે કશું કરવાનું છે નહીં. આ બધા જેટલા એકાઉન્ટ્સ હતા, બધા એકાઉન્ટ સંસારગામી હતા, એટલે કે ખોટ વાળા હતા, આત્મગામી કે મોક્ષગામી હતા નહીં. માટે હવે આપણે આવા નવા ખાતા ખોલવાના નથી અને ખોલાતા પણ નથી. આમાં આમ છતાંય ક્યારે આપણને કોઈ અવળા સવળા વિચાર આવી જાય કોઈ વ્યક્તિ માટે, તો દાદા ભગવાને આપણને આલોચના, પ્રતિક્રમણ અને પ્રત્યાખ્યાન રૂપી અમોક શસ્ત્ર આપ્યું છે કે આપણે તેમાંથી છૂટી શકીએ છીએ. અને તે એક્સક્લુઝિવલી રામબાણ ઈલાજ છે કે આપણે પોતે પણ એનું ફીલ કરી શકીએ છીએ. આપણાથી કોઈને દુઃખ આપી દેવાયું હોય સંજોગવશાત, ઈચ્છા ન હોય તોય, અને આપણને તરત ખબર પડે કે મારાથી આ વ્યક્તિને દુઃખ અપાઈ ગયું છે, મારા નિમિત્તે આ વ્યક્તિને દુઃખ થઈ ગયું છે, તો આપણે તરત એની આલોચના, પ્રતિક્રમણ અને પ્રત્યાખ્યાન કરવાથી આપણે નીકળી જઈએ છીએ. કર્મ આપણને ચાર્જ થતું ને આમે નથી થતું, પણ એ ભૂસાઈ જ જાય છે હંમેશના માટે. આવી બધી જે અટકણો છે આપણી, એને હવે આપણે જ્ઞાન દ્રષ્ટિથી જોઈ અને તરત જ છેદી નાખવા જેવી છે. આની અંદર કશું ક્લેશ, દ્વેષ, મોહ, માયા રાખવા જેવી છે નહીં. હવે આ બધી માંડવાળ કરવી કે મેં જવા દીધું, મેં મારા હિસાબમાં હતું પણ તોય મેં ન માંગ્યું, એવી બધી આ જે દ્વંદ્વાદ્વંદ વાળી જે અવસ્થાઓ છે, આપણું ચેન છીનવી લે એવી જે અવસ્થાઓ છે, એ બધી હવે આપણાથી દૂર થઈ ગઈ. હવે આપણે જે અસર થાય છે એને આપણે જોનારા અને જાણનારા થઈ ગયા. માટે પછી કોઈ પણ એની અંદર શેષ વધશે નહીં. એકાઉન્ટ ક્લોઝ ત્યારે જ થાય કે એની અંદર જયારે કોઈ શેષ બેલેન્સ રહીએ નહીં. એકાઉન્ટ નો નિયમ છે, બે સાઈડ પર શૂન્ય શૂન્ય, ડેબિટ પણ શૂન્ય અને ક્રેડિટ પણ શૂન્ય, ત્યારે આપણો ચોપડો બંધ થઈ જશે. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જી, પાછળના પેજ નું આટલું મને સમજાણું. આગળના પેજ નું જે વ્યવહારની વાત હતી, પાછળના પેજ પર આખી દાદા ભગવાન ની જ્ઞાન વાળી વાત હતી. નિશ્ચય પ્રાપ્ત કરાવી દીધો છે, પણ વ્યવહાર હજુ બાકી છે, માટે વ્યવહાર. જય સચિદાનંદ. જય સચિદાનંદ. ઓકે, પ્રશ્ન લઈએ. ચંદાબેન, મુંબઈ. જય સચિદાનંદ. દાદા ભગવાન બોલતે ફાઇલો નકા સંભાવી નિકાલ, તો બીજા બધા ફાઇલ તો સેવિંગ અકાઉન્ટ જેવા લાગે છે, પણ પોતાનો ફાઇલ નંબર 1 એ એફડી અકાઉન્ટ જેવો લાગે છે. એમાં અંતરાય કેવો લાગે છે? એફડી ડિપોઝિટ. હા, ફિક્સ ડિપોઝિટ હોતા હૈ ના, ફિક્સ ડિપોઝિટ જિસ પે આધાર હોતા હૈ. બાકી અકાઉન્ટ યાની સેવિંગ અકાઉન્ટ કી તરહ લગતા હૈ, કભી ઉદય કરમ આયા તો ભોગટો આયા, કભી દૂસરા ડેબિટ ક્રેડિટ ચલતા રહેતા હૈ સેવિંગ અકાઉન્ટ પર. એ જો બ્લન્ડર હૈ સ્ટ્રોંગ, વો ફ્રેક્ચર હોતા હૈ ફિર સે, લાઈક ફિર સે યાની લાઈક ઉસકા પક્ષ લેતી હૈ હર ટાઈમ, ચાહે કભી બુદ્ધિ ભોગટો લાતી હૈ, કભી મન. એ તો નિકાલ નહીં હોતા હૈ, મતલબ ઓર્ગેનાઇઝ હોતા હૈ પર નિકાલ નહીં હોતા હૈ. ફાઇલ નંબર 1 સ્પેશિયલી કેવી રીતે એનો નિકાલ કરવાનો? ફાઇલ નંબર 1. ખરેખર જોવા જાય ને તો ફાઇલ નંબર 1 નો જ નિકાલ કરવાનો છે, કારણ કે હાથમાં ઉપર આવરણ ફાઇલ નંબર 1 નું જ છે. અને ફાઇલ નંબર 1 એ કર્મ બાંધ્યા છે અને બીજી બધી ફાઇલો ઉભી કરેલી છે, 2 નંબર 3 નંબર 5 નંબર એવી રીતે. તો એ જે ફાઇલ ઉભી કરી છે એટલે કે હવે એનો નિકાલ કરજે અને આનો નિકાલ કરજે, એટલે બહારની ફાઇલો નિકાલ થશે એટલે ઓટોમેટિકલી એ લોકોનો ક્લેમ ફાઇલ નંબર 1 પર છૂટી જશે, એટલે એટલો ભાગ ફાઇલ નંબર 1 નો ક્લિયર થઈ જશે.
અને ઇન પ્રિન્સિપલ તો એક નંબરનો જ નિકાલ કરવાનો છે, એક નંબરના મન વચન કયા કયો, ક્રોધમાન માયા લોભ કયો અથવા રાગ દ્વેષ કયો, એટલે નિકાલ એનો જ કરવાનો છે. અને ઇટ ઓપરેટ્સ, આ કશાયો આપણને દેખાય અંતસ્કરણથી દેખાય, મનમાં શું વિચારો આવે છે, બુદ્ધિ શું કરે છે, ક્યાં ભટકે છે, એના ઉપરથી શું ભરેલો માલ નીકળે છે, અને અંતસ્કરણના આધારે પછી બાહ્યકરણમાં વ્યવહાર થાય. ચલાવો ને, એટલે આપણે ફાઇલ નંબર એકનો નિકાલ કરવો એટલે આપણે આ અંતસ્કરણ બાહ્યકરણ બે ઉપર જાગૃતિ રાખવાની છે. અને જ્યાં જ્યાં એમ લાગે કે આ વસ્તુ નિકાલ થવામાં બાધક છે, કર્મોનો નિકાલ થવામાં બાધક છે, તો ત્યાં યથા યોગ્ય જ્ઞાન કે આજ્ઞા વાપરવો પડે. આપણે ધ્યેયની વિરુદ્ધ મન બતાવતું હોય તો એનું સાંભળવું નહીં, અથવા કોઈનો દોષ દેખાડતું હોય તો કઈ રીતે એને નિર્દોષ છે, અથવા આળસ કરતું હોય વિધિ કરવામાં તો એમાં, એટલે અન્ય પ્રકારે એને મેનેજ કરવાનું છે ભરેલા માલને. પછી એમાં ડિસ્ચાર્જ મો આવી જાય, ડિસ્ચાર્જ કશાય આવી જાય, ભરેલા માલને ઓબ્ઝર્વ કરવાનું અને પછી એની સામે યથા યોગ્ય વોટ એવર જે ભરેલો માલ હોય એને અનુરૂપ યથા યોગ્ય પુરુષાર્થ કરીને એનો નિકાલ લાવવાનો છે. બુદ્ધિ કહો ને તજ્ઞા, અમારા વિન્ડો માં જોઉં ને તો ત્યાં બિલ્ડિંગ બિલ્ડિંગ બહુત બન ગઈ, તો એક સાલ કે દો સાલ મેં એટલા બરા બિલ્ડિંગ બન ગયા, ઓર હર ફ્લેટ કા યાને દો દો તીન તીન પાંચ પાંચ કરોડ યાને એક એક ફ્લેટ કા. તો બુદ્ધિ કહે છે એટલા વર્ષથી જ્ઞાન સાંભળો છો, તમને અત્યારે પણ સ્પષ્ટ વેદના નથી થઈ, કેમ? કારણ એટલા બધા આવરણ છે. તો ખેલો કેવી રીતે ફાઇલ નંબર વન ના સંભાવી નિકાલ કરશો? તો આ બુદ્ધિ મને ખૂંચે છે. હા, અને સારું કહેવાય. બુદ્ધિ એમ કે છે કે જ્ઞાન લીધા ને આટલા વર્ષો તે હજી પ્રગતિ નથી થઈ, તો કેવી રીતે કરશો? એ જાગૃતિ છે એક પ્રકારની, એ તમને ચેતવણી છે. ઇટ ઇઝ વેરી ગુડ. જો આ તો વાર લાગે, અને આ તો અક્રમ વિજ્ઞાન છે એટલે એક બે અવતારમાં મોક્ષ ની વાત થાય છે, બાકી ક્રમિક માર્ગમાં તો કેટલાય અવતારે ધીમે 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 પ્રગતિ થાય. ચલાવો ને. હા, એટલે આપણે તો ચંદાબેન ને કહેવાનું, તમે આજ્ઞા પાડે જાઓ, જેટલી ચુકાય છે એટલું પ્રતિક્રમણ કરો, અથવા શક્તિ માંગો, અથવા નક્કી કરો ફરીથી, અને ના ચુકાય એના માટે થોડી જાગૃતિ રાખો અથવા સમજણ મેળવો, અને જેટલી થાય એટલી ખરી, એનો વાંધો નથી રાખવાનો, અને તો પછી આવતો ભય બાકીનું પૂરું થઈ જશે. ચલાવો ને. પોઈન્ટ ઇઝ કે અત્યારે જે આપણે જીવન જીવી રહ્યા છે, એ વ્યવહાર આવે, હિસાબ આવે, બધો સંજોગ થાય, એમાં આપણે વિતરાગતા પૂર્વક કેટલું રહી શકાય છે, એ આપણી અત્યારની કમાણી છે. ખ્યાલ ને, ગમા અને અણગમાના સંજોગોમાં આપણે સ્થિર રહી શકીએ, એ મોટા મોટી કમાણી. અને એ શરૂઆત અહીંયાથી કરો, બાકી ઉદય કર્મમાં જેમ જાગૃતિ રહેશે એમ એનો નિકાલ થઈ જ જશે, અને એનો ટાઈમ પાકશે એટલે તમે છૂટા પડી જ જશો. નિરંતરનું રહેવું એ આપણો એન્ડ ગોલ છે આ અવતાર. મને હું સાંભળું છું કે સુપર્સ્ટ વેદન, તો આ ભાવમાં પોસિબલ છે કે મહાવિતેમાં પોસિબલ છે? ના, આ ભાવમાં પોસિબલ છે. ના ના ના, સ્પષ્ટ વેદન પછીની દશા છે, એને કેવળ જ્ઞાન કહેવાય. સ્પષ્ટ વેદન એના પહેલાની છે. દાદા ભગવાનને સ્પષ્ટ વેદન હતું. સ્પષ્ટ વેદન એટલે આત્મા નિરંતર અનુભવમાં રહે, શરીર અને આત્મા જુદા છે એવું કન્ટિન્યુઅસ રહે, રાખવું ના પડે પણ રહે, આપણે આવજા આવજા કરે, એટલે એ આત્માનું સ્પષ્ટ વેદન. આપણે શું છે તો આપણને અસ્પષ્ટ વેદન છે. આપણને અસ્પષ્ટ એટલે આમ બાંધે બારે ખબર છે અને આવજા આવજા કરે. એટલે હવે આ ભાવમાં સ્પષ્ટ વેદન સુધી પહોંચવું છે એ આપણો આધ્યાત્મિક ધ્યેય તરીકે રાખી શકાય, સ્પિરિચ્યુઅલ ગોલ. અને સ્પિરિચ્યુઅલ ગોલ રાખીએ એટલે પછી આપણે એના માટે ભાવના હોય અને નક્કીપણું હોય, એટલે પછી એના આધારે એ ધ્યેય સુધી પહોંચવાના નિમિત્તો અને સંયોગો બધા ભેગા થાય. ત્યાં સુધી પહોંચવા માટે આપણને જે સમજની જરૂર છે, સમજ મળે, જે જ્ઞાનની જરૂર છે, જ્ઞાન મળે, પછી એના માટે જે પુરુષાર્થ કરવાનો હોય તે પુરુષાર્થ કરાય, આપણા થઈ શકે એવા સંજોગો પ્રાપ્ત થાય. સી, તમે નક્કી કરો કે મારે દિલ્હીમાં હવે મૂવ થવાનું છે, તો તમે ઓબ્વિયસલી તમે પછી બધી શોધશો, ત્યાં દિલ્હી જવાય કેવી રીતે, ત્યાં મકાન ક્યાં મળશે, બધું એ ગોલ બનાવ્યો હોય તો બધા નિમિત્તો ભેગા થાય. એવી રીતે મારે આત્માનું સ્પષ્ટ વેદન સુધી પહોંચવું છે આ ભાવમાં, એવી ભાવના કરવાની સ્ટ્રોંગ. આ
અને એવો પુરસાદ પછી ધીમે ધીમે એ દિશાના પુરસાદ ચાલુ થશે. દાદા કે નક્કી કરો ને એટલે આખું અંતસ્કરણ એ દિશામાં ચાલે. અનબુદ્ધિ ચિત્ત અહંકાર વિલ ઓલ ગો. હવે આ શું કરીશું, કેમ કરાય, હજી યાર આટલું ભૂલ થાય છે તો શું કરવું, હવે જાગૃતિ કેમ વધારાય, એવું બધું અંદર ચાલ્યા કરે. ચરણવિધિમાં આપેલું છે, આમ તો આ ચરણવિધિમાં આપેલું છે કે આપનામાં જેવો આત્મા વર્તે તેવો મારામાં વર્તે. પછી હું ક્ષણે ક્ષણે સદાય સર્વતા સ્વસત્તા મારે સ્વસત્તાનો ઉપભોગ કરું, તેમજ પરસત્તામાં કદી જ પ્રવેશ ન કરું, એ મારો દ્રઢ નિર્ણય નિશ્ચય પૂરો પાડો. એ આ બધું આ જ છે. અને હવે એ સમજીને બોલે તો બહુ કામ થઈ જાય. મારી ફેવરિટ લાઈન, હું ક્ષણે ક્ષણે સ્વસત્તામાં રહી સ્વસત્તાનો ઉપયોગ. પર દાખલા તરીકે મને એક્સપ્લેન કરો છો કેવી રીતે ક્ષણે ક્ષણે મોમેન્ટ ટુ મોમેન્ટ સ્વસત્તામાં રહી શકે. દાખલા તરીકે આપી શકો, સમજાવી શકો. સ્વસત્તામાં રહેવું એટલે આત્માની સત્તામાં રહેવું. આત્માની સત્તામાં રહેવું એટલે આત્મ જાગૃતિમાં રહેવું, એટલે આપણે જ્ઞાતા દ્રષ્ટામાં રહેવું. સ્વસત્તા એટલે આત્માની સત્તા એટલે જ્ઞાતા દ્રષ્ટા રહેવું. એમ જેને કહેવાય ને હું નિરંતર ફાઇલ નંબર 1 ના જ્ઞાતા દ્રષ્ટા તરીકે રહી શકું, એવું આપણે આમાં કહેવા માંગીએ છીએ. એટલે એ જાગૃતિનો વિષય બની જાય છે કે કેમ કરીને મારી જાગૃતિની અખંડતા રહે. અને જાગૃતિની અખંડમાં શું શું અત્યારે નડે છે, ડિસ્ચાર્જ મોહ નડે છે. ડિસ્ચાર્જમાં પ્રકૃતિ જે આપણી ડિસ્ચાર્જ થઈ રહી છે મન વચન કાયા, એના આવરણ આવે છે એટલે એટલો વખત ડાઉન જાય છે, પછી એ ખસી જાય એટલે પાછું આવી જાય. પછી ચરણવિધિમાં સાંભળ્યું છે પાપ અઠવા પાપ સ્થાનકો, બટ રિસેન્ટલી યુટ્યુબમાં મને હિન્દી મેં બોલો ના, હિન્દી બોલો, બી કમ્ફર્ટેબલ ઇન હિન્દી. હા આપ હિન્દી મેં બોલો, મેં ગુજરાતી જવાબ દઉંગા. ઓકે, તો અભી રિસેન્ટલી યુટ્યુબ મેં દેખા કે 14 ગુણ સ્થાનક વિચ આર હેલ્પિંગ ટુ લાઈક આત્મા એન્ડ 8 પાપ સ્થાનક, તો સો આઈ થિંક રિલેટિવ બા ઉસમે તો 5 મહાવીરતા આ ગયા, 4 કછાય આ ગયા, રાગ દ્વેષ આ ગયા, તો ઓલ રિલેટિવ. આઈ ફાઉન્ડ કે યે તો રિલેટિવ બા કે રીઅલ ભાગ મેં તો 14 ગુણ સ્થાનક તો કભી उसका जिक्र नहीं हुआ, 14 गुण स्थानक. तो हमारे लिए हेल्पिंग है गुण स्थानक समझना. देखो ये कॉन्सेप्ट ऑफ गुण स्थानक क्रमिक मार्ग में आता है कि क्योंकि वो क्रम मार्ग से आगे बढ़ता है ना, स्टेप बाय स्टेप आगे बढ़ता है. इस अवतार में कुछ कषाय को मंद करता है, इस अवतार में कुछ परिग्रहों का त्याग करता है, फिर नेक्स्ट अवतार में थोड़ा आगे डेवलपमेंट होता है, फिर और होता है, फिर और होता है, आगे बढ़ते रहता है. So, गुणस्थानक इज अ स्पिरिचुअल जर्नी. जैसे जैसे क्रोध मान माया लोभ कम होते तो उसकी फोर्थ गुणस्थानक से फिफ्थ गुणस्थानक, सिक्स्थ गुणस्थानक, ऐसा प्रोग्रेशन है. हमारे अक्रम में क्या है कि ज्ञानी की कृपा से हमको डायरेक्ट आत्मा का अनुभव हो जाता है, क्षायक संकित होता है, इसलिए हम लोग निश्चय से डायरेक्टली 12वें गुणस्थानक में पहुंच जाते हैं. हाँ ये तो बहुत ऊंची दशा है. बोले कृष्ण भगवान की जो आत्मदशा थी उसमें मैंने आपको रखा है डायरेक्ट. मैं निश्चय निशंक शुद्ध आत्मा पद प्राप्त होता है. निशंक आत्मा यानी क्या है, उसमें कोई शंका नहीं है, डाउट नहीं है. सो निश्चय से रियली स्पीकिंग हम कृपा से हम 12वें गुणस्थानक में आ गए है. व्यवहार से हम 4थे में है, कुछ लोग पुरुषार्थ करके 5th तक गए है, तो 4, 5, 6 में हम लोग है अप्रोक्सीमेटली. तो हमको भी खाली व्यवहार का गुणस्थानक बढ़ाने का है. तो दादा ने क्या बोला, ये सब बोधर करने के वजह से आप फाइलों का निपाल करते जाओ. बस जैसे जैसे आपके फाइलों का निपटारा हो जाएगा, आपकी जागृति बढ़ेगी, आपके व्यवहार के गुणस्थानक भी बढ़ेंगे. ओके, निश्चय से तो हो गया. अभी खाली व्यवहार का जो फाइलों का वो फाइल नंबर 1 और दूसरी फाइलों का निपटारा ही लाने का है अपने को. हाँ. तो इसके लिए इतने कोई जरूरत नहीं, आप जानो तो भी ठीक है, नहीं जानो तो भी ठीक है. नहीं तो उठाना क्या होगा, एक और बैरोमीटर आएगा मैं कौन से गुणस्थानक में हूँ. आप 12वें गुणस्थानक में निश्चय से हो. ये सब क्रमिक मार्ग के लिए है, अपने लिए इतना कुछ इम्पोर्टेंस नहीं है. अपने लिए क्या है, आज्ञा, आज्ञा ही धर्म, आज्ञा ही तप. ज्ञानी पुरुष ने क्षायक संकेत दिया है, उनकी आज्ञा पालन करो, आप उनके जैसे आत्मदशा तक पहुंच जाओगे. वन लाइन में इसका आंसर है. हाँ, ये अच्छा बताया कृष्ण भगवान, जैसा सेज में बताया वैसे कृष्ण भगवान का सुनते
हैरान नहीं रहते थे, वो इतना शादियां करके इतना लाइक बच्चे होते हुए भी बोलते थे ब्रह्मचारी, तो वो लगता था कि किस तरह से ब्रह्मचारी है। तो दादा भगवान का कृष्ण भगवान बोलते ब्रह्मचारी, उनके निष्ठा में ब्रह्मचर्य था, भले उदय दूसरा था। हाँ, तो दादा भगवान का इतना सहज ज्ञान मिल गया कि रिलेटिव व्यू पॉइंट से आप अलग हो और शुद्ध मतलब रियल व्यू पॉइंट से अलग हो, तो वो लाइन ऑफ डेमार्केशन से कहीं क्वेश्चन कहीं भरम डिसॉल्व कर देते, 80% तो उसमें से ज्ञान डिसॉल्व हो जाता है कि कहाँ हमारा पोशाक करना बाकी है और कहाँ उदय कर्म है, वो थोड़ा इजी हो गया है। हाँ, बहुत इजी हो गया है, जो भी है सब फाइल नंबर एक है, हम अलग है बस, दैट्स ऑल। या या थैंक यू, जय सच्चिदानंद, इतना अच्छा समझाया। जय सच्चिदानंद। काजल बहन, जय सच्चिदानंद, दीपक आनंद जी, जय सच्चिदानंद। મેં તમને દીપક આનંદજી બે સૂત્ર મોકલા છે ને, એ ઓકે ભાઈ, જેને અડે નહીં તેજ વિતરાગ તેજ નિર્ભય। ઓકે, હવે આમાં શું સમજવું છે? એટમ બોમ્બ પડવાનો હોય તોય પણ એટમ બોમ્બ નાખનારો ભડકે, પણ જેની પર પડનારો છે તે ભડકે નહીં, એટલે બધી તાકાત વાળું, એટલી બધી તાકાત વાળું વિજ્ઞાન છે આ। ઓકે, હા નિર્ભય બનાવે, હા આમાં બહુ જ દાદા ભગવાને વિજ્ઞાન થી નિર્ભયતાની વાત કરી છે, તો મારે સમજવું છે તો દાદા ભગવાન કઈ સમજણ કે છે કે જે આપણે આટલી બધી નિર્ભયતા લાવી શકે, એ સમજણ મને આ સૂત્ર થી કે છે પણ કઈ સમજણ નથી પડતું। એટલે શું કહેવા માંગે છે કે આપણું અક્રમ વિજ્ઞાન ના આધારે આપણે શુદ્ધાત્મા થયા એ આપણને ખબર પડી કે હું ખરેખર શુદ્ધાત્મા છું, હું આ શરીર નથી। હવે હવે ભય માણસને ક્યારે લાગે? જ્યારે હું જ આ શરીર છું, હું જ નામધારી છું, અને હવે મારું શું થશે? સામે વાળો આમ થશે તો શું થશે, પૈસા નહીં હોય તો શું થશે, માંદા થશું તો શું થશે, એવું બધું અલગ અલગ પ્રકારના ભય રે સામાન્ય ભાવે એમ। એટલે જ્યાં સુધી હું શરીર છું તો શરીરની અવસ્થા પ્રતિકૂળ આવશે, અને પ્રતિકૂળ છે તો એનો રસ્તો નથી મળતો, એટલે ભય લાગે। હવે દાદા શું કે છે કે અમે શરીરથી સંપૂર્ણ છૂટા પડી ગયા છે, અમે આત્મામાં જ છે, અને શરીર એ પાડોશી થઈ ગયું છે, ફાઇલ નંબર એક એ પાડોશી બની ગયું છે। હવે પાડોશી બની જવાથી અમને કઈ ભય નથી, કારણ કે જે થશે એ પાડોશીનું થશે, મારું નહીં। અનુકૂળ આવશે તો એ પાડોશીનું, અને પ્રતિકૂળ આવશે તો એ પાડોશીનું, એવું કહેવા માંગે છે। હવે જો હવે તમે રહેતા હો, તમારું સરસ ઘર ને બીજું બધું હોય, અને તમારા પાડોશમાં જે કોઈ રહેતું હોય ને, એને એને મુશ્કેલીઓ આવે તો તમને કેટલી અસર થાય? તમે બહુ ત્યારે એનું ધ્યાન રાખો, એને જોઈએ તો મદદ કરવા જાઓ એ પૂછે તો। હા, એટલે એવું કહેવા માંગે છે કે ફાઇલ નંબર એક ને મદદ કરવી, એની કાળજી રાખવી, એ પાડોશી છે, પહેલા નંબર નો પાડોશી, ફર્સ્ટ નેબર દાદા કહેતા। એટલે એનો સાર શું છે કહેવાનો, કે આપણે આપણી પ્રકૃતિથી છૂટા પડીશું, એટલે કે હું શુદ્ધાત્મા છું એ જાગૃતિમાં રહેવાશે, તો આ જે ભય છે એ આપણને સ્પર્શ નહીં કરે, એ ભય લાવનારી ફાઇલ નંબર એક ની બુદ્ધિ છે। અને હોઈ શકે, ખરેખર બી હોઈ શકે, સંજોગો પ્રતિકૂળ હોય તો જરાક બને ખરું, એવું ના નથી, પણ એ પ્રતિકૂળમાં સ્થિરતા રાખવા માટે એ જ ફાઇલ નંબર એકને આપણા સમ્યક સાધનો બધા બતાવાય કે ભાઈ તું કીર્તન ભક્તિ કર, ત્રિમંત્ર બોલ, આરતી વિધિ કર, એવું બધું એ સમ્યક સાધનો છે આપણા, જેથી કરીને પ્રતિકૂળ ઉદયોમાં સ્થિરતા ફાઇલ નંબર એકને રહે, મન અને બુદ્ધિ શાંત રહે, અને એ પ્રતિકૂળ સંયોગ નીકળી જાય, એટલે એના આધારે નિર્ભયતા આવે, એક આત્મવિશ્વાસ આવે, કઈ નથી થવાનું દાદા મારી સાથે છે, એ બી ફાઇલ નંબર એક ને। અને જે આખું નિર્ભયતાનો ભાગ બતાવે છે ને, એ છૂટાપણાનો ભાગ છે આખો,
દાદા કે અમારું પેટ મેટમ બોમ્બ પડવાનું તો અમારા પેટનું પાણી હલે નહીં એટલે પડી પડીને કોના પર પડશે અંબાલાલ પર પડશે એમ નહીં તો ઈ અંબાલાલ અંબાલાલના દેહ પ્રત્યે એને જરા પણ કોઈ એટેચમેન્ટ ન હોય ત્યારે જ નિર્ભય રહી શકતા હોય ને હા અને અહીંયા તો હજી એવું નથી લાગતું એટલે ભય લાગે છે હા એટલે ભય એને વાંધો નથી આમાં સમજવાનું શું છે કે ભય લાગે છે તે કોને લાગે છે હા એટલે તમે કીધું ને કે બુદ્ધિ બુદ્ધિ વધુ ભય ઊભી કરે છે હા એટલે ભય ઊભી કરનાર બુદ્ધિ છે એટલે બુદ્ધિને સમાધાન આપવું પડે છે એ આપણા જ્ઞાનથી સમાધાન અપાય એટલે દરેક સંજોગોમાં બુદ્ધિ જ બુદ્ધિને લીધે જ ભય ઊભો થાય છે ને દરેક સંજોગમાં બુદ્ધિ હોય મોટા ભાગે બુદ્ધિ જ હોય મોટા ભાગે બુદ્ધિ હોય તો આપણે જયારે ભય ઉભો થાય ત્યારે આપણે મન બતાવે પછી આપણે બુદ્ધિ ઉપર વધુ ફોકસ કરવું પડે ને હા એટલે બુદ્ધિને સમાધાન આપવું પડે છે હા એટલે એમાં શું છે બે વસ્તુ છે એક બુદ્ધિ બી છે અને મને આમ કહી ગયો એ આવું એટલે સામો કરતા દેખાય અને આપણે બી કરતા થઈ ને ત્યારે ભય સ્પર્શ કરે આપણને અડે જો એ કહી ગયો તો કોને કહી ગયો એમ છૂટું પડી જાય અને કાજલબેન સાથે વાત કરીએ એટલે કે ફાઇલ નંબર 1 સાથે વાત કરીએ તો ગભરાઈશ ને હું તારી સાથે છું આ ભગવાન આ દાદા ભગવાને ખુદ પોતે પ્રયોગ કરેલો છે એ અમરલાલ ભાઈની પીઠ થાપડે ક્યારેક આમ શરીરનું જરાક વધારે ઓલું હોય ને તો કે ગભરાશો નહીં અમે તમારી સાથે છીએ એટલે પ્રકૃતિને આમ હૂંફ આપવી પડે અથવા જેને કહેવાય ને કે આમ ટેકો આપવો પડે ફાઇલ નંબર 1 ને આશ્વાસન જેને કહેવાય આશ્વાસન એટલે આપણે છૂટા પડી એટલે ફાઇલ નંબર ને આશ્વાસન આપવાનું કાજલબેન અમે તારી સાથે છીએ ગભરાઈશ નહીં દાદા ભગવાન તારી સાથે છે દાદાનું વિજ્ઞાન તારી સાથે છે એટલે બધું સારું થઈ જશે એમ બે ચાર વાર બોલો ને તો એ જરા કામ સારું લાગે એ તમે વાત કરીને કે હૂફ વગર હજી છે ને જીવાતું નથી ઈ વાત છે ઈ અનુભવમાં કેમ કે ગમે એ રીતે કાજલ છે ને ગમે એની હૂફે ખોલતી જ હોય છે એવું બને જ છે કેમ કે ભય ઉભો થઈ જાય એટલે ઓટોમેટિક હૂફ તો ખોલી જ લે હા એટલે એ છે ને એ આપણું ડિસ્ચાર્જ પ્રકૃતિનો ભાગ છે આપણે અનંત અવતારથી હૂફના આધારે જીવા ટેવાયેલા છે અને પ્રકૃતિનો થોડોક તો ગુણધર્મ હોય પ્રકૃતિ એ માનવ પ્રકૃતિ સામાન્ય ભાવે હૂંફ તો જોઈએ સામાન્ય ભાવે પછી જેમ જેમ આપણું જ્ઞાનની જાગૃતિ વધતી જાય તેમ તેમ એ જ્ઞાનનો આધાર ખોળે હૂંફનો આધાર કરતા આજે કઈ થાય તો હું જ્ઞાને કરીને કાં તો પછી દાદાનો આધાર પકડ ચાલો ને હૂંફ ખોળીએ તો દાદા ભગવાનને યાદ કરવાના કે દાદા હવે આમ થયું હવે રસ્તો બતાવો ચાલો દાદા ભગવાનને તમારા આ તો એક આમ લૌકિક ભાષામાં વાત કરું છું દાદા ભગવાનને તમારા બેસ્ટ ફ્રેન્ડ બનાવી દેવાના જેમ તમારી બેસ્ટ ફ્રેન્ડ કઈ મૂંઝવણ ફ્રેન્ડની સાથે વાતો કર્યા હોય તો જરા સારું લાગે ને ઉભરો ઠલવાઈ જાય એવું દાદા ભગવાન સાથે વાતો કરીને ઉભરો ઠાલવી નાખવાનો અને દાદા કેવો દાદા આ તમને સોંપ્યું તમે આમાંથી રસ્તો કાઢજો કઈ વ્યવહારમાં એવું કઈ બને તો એમ એટલે એ રીતે એક એક હૂંફનો ભાગ છે અને એ શું છે એ જ્ઞાન અને જ્ઞાનીની હૂંફ તમે લો છો એટલે એ તમને એ તરફ જ લઈ જશે જ્ઞાની તરફ જ લઈ જાય અને બહારના ભાવની હૂંફની જરૂર પછી બહારના હૂંફનો આધાર ઓછો થાય એમ એટલે બહારની જે આપણે હૂંફ ખોળે છે પણ હકીકતમાં એ હૂંફ છે જ નહીં જ્ઞાનને આધારે આપણું ટકવાપણું ત્યાં જ રહેલું છે એ વાત એ બરાબર જ છે મને સમજાય છે હા એ બરાબર જ છે અને હું તમને કહું બહારના આપણે આધાર અને હૂંફ ખોળવા જઈએ ને હું તમને ગેરંટીથી કહું છું એ તો છે ને એ તો આપણા પાપ પુણ્યના હિસાબને આધીન ટકશે તમારા ખાસ બેનપણી હોય અથવા તમારા ખાસ કોઈ એવા સગા હોય કાકા કાકી મધર ફાધર કોઈ બી એમ કે જે આમ તમારું હિત ઈચ્છું જેને કહેવાય ને એમ બસ હું ગમે ત્યારે જાઉં તો હેલ્પ કરશે હવે એ જે આપણો વ્યવહારનો આધાર છે ને એ બી તમને કહું એ હિસાબથી ટકેલો છે આપણો પાપનો ઉદય હોય ને તો એ વ્યક્તિ જેને આપણને લાગે આ તો મને મદદ કરશે જ એ મદદ એ વ્યક્તિ પણ ક્યારે ખસી જાય અથવા મદદ ના કરી શકે એટલે એ જે રિલેટિવ વ્યવહારની હૂંફ શોધીએ છીએ વ્યક્તિ દ્વારા અથવા પૈસા બી ચલો આપણે આટલા પૈસા છે ને વાંધો નહીં આવે પણ જો પાપનો ઉદય હોય ને
તો એ સંયોગો બી એવો હોય કે પૈસા રહે નહીં, અથવા આપણને જોઈએ ત્યારે મળે નહીં, અથવા વ્યક્તિ આપણને હોવા છતાં મદદ કરી શકે નહીં. એટલે વ્યક્તિનો આમાં શું થાય, એ વ્યક્તિની હું શોધીએ એટલે વ્યક્તિ સાથે સંબંધ બાંધીએ, વ્યક્તિને સારું લગાડીએ, પ્રેમ આપીએ, અરસ પરસ હૂંફની એક્સપેક્ટેશન હોય, અપેક્ષા હોય, એટલે એ પાપ અને પુણ્યના આધીન જ કામ કરશે. રિલેટિવ જે હૂંફ છે વ્યક્તિની, એ આપણો પુણ્યનો ઉદર હશે તો સહાયક નિમિત્ત બનશે, અથવા એ જ વ્યક્તિ દુઃખ આપશે પાપનો ઉદય હોય તો. એટલે બેટર ઇઝ, વધારે સારું શું છે કે આપણે આપણું જ્ઞાન પાકું કરો, આપણી આજ્ઞા પાકી કરો. જેટલું તમે દાદામય રહેશો, દાદાની આજ્ઞામાં રહેશો, હું તમને ગેરંટી આપું છું કે એ કુદરત છે ને, તમને જોઈએ ને ત્યારે તમને સહાયક નિમિત્તો સામેથી મળી આવી જશે. હૂંફ ખોળવાની જવું પડે, એ એક આધાર મળી જશે એમ. એટલે જો તમારે કરવું જોઈએ ને તો વ્યવહાર થયા બે વસ્તુ, એક તો પરોપકાર વૃત્તિ, એટલે બને ત્યાં સુધી બીજાને મદદ કરો જ્યાં સમય સંજોગ પ્રમાણે, અને પણ અપેક્ષા વગર. હા, બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે, મહત્વની વસ્તુ એ છે કે આ વસ્તુ સેવા કરો કે કોઈની મદદ કરો ને, અપેક્ષા નહીં રાખવાની કે આ બી મને મદદ કરશે. ટિપિકલી કેવું હોય કે ઓલું પાપડીની સિઝન હોય ને, એટલે પાપડી મળવા કે એકબીજાને ત્યાં જાય કે હું એને ત્યાં જઈશ એટલે મારે ત્યાં આવશે, અપેક્ષા બંધાયેલી હોય, છોકરાઓ મોટા કરો, બીજું કરો. હા, એટલે આ જે વાત છે જ્ઞાનીની સેવાની વાત છે, એટલે તમે સેવા કરજો, અપેક્ષા નહીં રાખતા, પણ નકામું નહીં જાય. તમે કોઈને સેવા કરી હોય, કોઈને સુખ આપ્યું હોય ને, તો કુદરત તમને એટલી સેવા કે સુખ આપશે, આપશે ને આપશે, પણ જરૂરી નથી એ જ નિમિત્ત દ્વારા આવે. જે નિમિત્ત ને તમે સુખ આપ્યું છે એ આપે એવું જરૂરી નથી, પણ બીજું કોઈક નિમિત્ત બની જાય, ખ્યાલ આવે. એટલે આ એક રિલેટિવ નું છે કે જીવ માત્ર ને સુખ આપો દાદા કે સુખની દુકાન, એક સામાન્ય, એ કોઈ કરતાપણામાં નથી જવાનું, એક સમજ છે. એટલે એનાથી શું થાય, એક થોડુંક મનોબળ વધે, થોડુંક ઉલ્લાસ પરિણામ વધે, પ્રકૃતિને થોડો ઉલ્લાસ પરિણામ રહે, અને ઉલ્લાસ પરિણામ રહે ને એનાથી એ જે ભયનો ભાગ છે એ બી પ્રકૃતિનો જ ભાગ છે, એ ભયનો ભાગ બી નીકળી જાય, એની અસર ના થાય, ઉભું થાય પણ અસર ના થાય, ઉભું થાય પણ અસર ના થાય, અને પછી ધીમે ધીમે નિર્ભયતા આવતી જાય. એમને પછી તમે જે વાત કરી કે પ્રકૃતિનો ઉલ્લાસ પરિણામ છે, તો એના ઉલ્લાસ પરિણામ સાથે આપણે તો કોઈ કનેક્શન રાખવાની જરૂર નથી ને, કે એ ઉલ્લાસમાં હોય તો ભલે હોય, આપણે તો આપણા શુદ્ધાત્માની જ જ્ઞાનની જ વધારે. મને ઘણી વાર એવું પણ થાય છે, વાત તો જો એક જો તમને એવું રહેતું હોય તો દુઃખનું શું કામ અસર થાય છે એટલી બધી, તો ભય શેનો લાગે છે એટલો બધો, તો રહ્યો ને આત્મામાં, એ આત્મામાં નથી રહેવાતું એટલે તો આ બધી માથાકૂટ છે. આત્મામાં નથી રહેવાતું એટલે જ તો આ બધું પ્રશ્ન ઉભો થયો ને, નહીં તો રહેવાતું તો ભાઈ અડત જ નહીં, કઈ અસર ના થાત, મુખની જરૂર ના પડત. હા, એ ડિસ્ચાર્જ માલની અસર થઈ રહી છે આજના તારીખ, આજના સંજોગોમાં એની અસર છે, એટલે એ અસર ને નાબૂદ કરવા માટે એની સામે બીજી પોઝિટિવ વ્યવહારની વાત કરીએ છીએ આપણે, કે આજ પ્રકૃતિને થોડુંક પરોપકારમાં રાખીએ એટલે થોડું ઉલ્લાસ પરિણામ રહે, એટલે ઉલ્લાસ પરિણામથી જે વ્યવહારમાં ભયનો ભાગ છે એની સામે મનોબળ ટકી રહે. કારણ કે દરેક સંયોગ વિયોગી સ્વભાવ છે, આપણે તો સંયોગનો વિયોગ થાય ત્યાં સુધી જ આ ટેકાની જરૂર છે, પછી કઈ કાયમ માટે ટેકો નથી રાખવાનો, પછી તો એ હા પછી મૂળ મૂળ વસ્તુ આત્મામાં રહેવાનું છે. હવે આજ્ઞામાં એટલું રહેવાતું નથી, કારણ કે જો આત્મામાં રહેવાતું તો તમને ભય જ ના લાગત, તમને ભય છે કોનો છે એ બી ખ્યાલમાં રહે નથી રહેવાતું. એટલે આ વચગાળાનું સોલ્યુશન છે કે પ્રકૃતિને થોડુંક ડાયવર્ઝન કરીએ, આપણે સમ્યક ઉપાયો મેં કીધું એવી રીતે, કાં તો પછી આપણે આવી રીતે સેવા ભાવ કે પરોપકાર, બીજાને સુખ આપણે થોડું આપણને સુખ મળે, આપણને સુખ મળે એટલે પ્રકૃતિ જરા ઉલ્લાસ પરિણામમાં આવે, એટલે પછી આત્માનું બધું પછી ફટાફટ ફિટ થઈ જાય, વ્યવસ્થિત છે, કરતા છે ને બધું એમ. એટલે મૂળ તો જ્ઞાનનો જ આધાર લેવાનો છે. હા, આ જે બહુ બિલો નોર્મલ ગયું હોય તો થોડુંક નોર્મલ લાવી પ્રકૃતિનો ભાગ, એટલે પછી જ્ઞાન જાગૃતિની અભિવૃદ્ધિ તો જ્ઞાન જાગૃતિની જ કરવાની છે, આજ્ઞાની જ કરવાની છે, છૂટાપણાની જ કરવાની છે. પણ જ વરસાદ આવે તો પેલા છત્રી લાવી પડે ને, એના જેવું છે. બસ વચગાળાનો ઇન્ટેલિજન્ટ સોલ્યુશન. હા, જય સચ્ચિદાનંદ દીપકાનંદજી, જય સચ્ચિદાનંદ પુલિનાનંદજી,
બે સચિદાનંદ હા હા એટલે મારે પૂછવું હતું કે આપણે જયારે પ્રતિક્રમણ કરીએ ત્યારે પાછળ બોલીએ છે ને કે હવે આવી ભૂલ ફરી ક્યારેય નહીં કરું એવો દ્રઢ નિશ્ચય કરું છું, તો પણ એવી પણ ભૂલો ફરી ફરી થતી જ હોય છે, તો પછી એવું ચાલે? કેમ કે હું એક એક્ઝામ્પલ કે અગર હું મમ્મીને કહી કહું કે મમ્મી મેં ખોટું કર્યું અને હવે આવી ભૂલ ફરી ક્યારેય નહીં કરું, પણ અગર ઇન કેસ ફ્યુચરમાં મારી એવી ભૂલ ફરી થઈ જાય તો મમ્મી મને જ કે તું તો ના જ પાડતી હતી પણ તો પણ તારી ભૂલ થઈ જ ને ફરીથી. હા તો પ્રશ્ન શું છે? હા તો એટલે આવી આપણે કહીએ છીએ કે નિશ્ચય કરું છું ફરી આવી ભૂલો નહીં થાય, તો પણ આવી ફરી ફરી ભૂલો થતી જ રહે છે, તો પછી આમ આપણે માફી માંગીએ તેવું ના થાય કે તમે તો કહેતા હતા કે તારી ભૂલ હું નહીં કરું પણ તો પણ તે તો ભૂલ કરી. હા એટલે એમાં એમ જ હોય, આનું જો સમજાવો એની પર સાયન્સ શું છે કે ભૂલના છે ને આપણે એકવાર પ્રતિક્રમણ કરીએ અને એકવાર ફરી નહીં કરું નિશ્ચય કરું છું, એટલે પ્રત્યાખ્યાન કહેવાય. હું ફરી નહીં કરું એવો નિશ્ચય કરું છું એ પ્રત્યાખ્યાન કહેવાય. એટલે તમારું એ ભૂલ તો સાફ થઈ ગઈ જે બી મમ્મી સાથે થયું હોય બોલવાનું કેમ કે. હવે પાછું થાય છે એની પાછળ પાછી ભૂલ એટલા માટે થાય છે કારણ કે એ ભૂલ છે ને એ ચિકાસ વાળી ભૂલ છે, દોષ છે ને ચીકણો છે, એ ઘણા બધા પોડ વાળો છે અને એક પ્રતિક્રમણ કરો એટલે એક પોડ સાફ થઈ જાય. જેમ ડુંગળી હોય ને કાંદા હોય ને કાંદાના કેટલા બધા પોડ હોય, એટલે એક પ્રતિક્રમણ થી એક પોડ જાય, પછી બીજા પ્રતિક્રમણ થી બીજો પોડ જાય, એટલે કાંદો તો ત્યાંનો ત્યાં જ દેખાય તને. હવે એક હજાર પોડ વાળી ભૂલ હોય તો તું એક પ્રતિક્રમણ કરી તો ત્યાં ભૂલ તો થશે જ. એટલે એમાં કઈ મૂંઝાવાનું કારણ નથી કે હું નક્કી કરું છું છતાં કેમ થાય છે, કારણ કે ઘણા બધા પોડ વાળો દોષ છે. એટલે એક એક પ્રતિક્રમણ ને એક એક પડ જાય છે. ખ્યાલ આવો? હા તો તને કારણ સમજાયું કે પ્રતિક્રમણ કરવા છતાં ફરી ભૂલ થાય છે તો એનો ફાયદો શું કે એનો શું અર્થ રહે છે એમ. એટલે એ તો છે, દરેક વખતે નક્કી કરે છે ને, એટલે હવે વધારે જેમ જેમ નક્કીપણું થશે સ્ટ્રોંગ થશે એટલે એમ જાગૃતિ વધશે, એટલે તારી અંદરનું સંશોધન ચાલુ થશે કે ઘડી ઘડી આ ભૂલ કેમ થાય છે અને ભૂલ ના થાય એના માટે મારે શું જાગૃતિ રાખવી, ભૂલ થવા પાછળનું કારણ શું છે અને એની સામે ઉપાય શું હોવો જોઈએ, એવું અંદર સંશોધન ચાલે. બરાબર ને? હા એટલે એ સંશોધનથી તને ભૂલ થવાનું કારણ પકડાશે. કઈક આપણી અવળી સમજણ હોય ને એટલે થાય, એમાં આપણે શું માનેલું હોય, પોતાનું ધાર્યું કરાવવું હોય, મારી પોતાના પ્રમાણે ચાલવું હોય, એટલે પછી એમાં ના થાય એટલે ધમ કરતું બોમ્બ ફૂટે, પછી નક્કી કરે હું નહીં કરું. પણ જેટલી વાર તારા વિરુદ્ધ થશે તારી મરજી વિરુદ્ધ એટલે બોમ્બ ફૂટવાના જ છે. એટલે મારી મરજી ચલાવી છે એ એનું રૂટ કોઝ છે, મૂળ કારણ છે. હવે મૂળ કારણ તને પકડાય એટલે તું તારું મૂળ કારણ જ છોડી દે કે મારે મરજીને જ ચલાવી મારી, એટલે પછી ભૂલ જ નહીં થાય પછી. તારે સ્ટેજ પર આવે કે સારું નક્કી તો કહું છું થતા થાય છે, એટલે મૂળ રૂટ કોઝ ઉપર જવાનું. એટલે રૂટ કોઝ પકડાશે એ કઈક અવળી સમજણ હોય, કઈક આપડી પકડ હોય, આગ્રહ હોય, તમે જ હોય શકે છે. હવે એ ભાગ ફરી જાય જ્ઞાને કરીને, હવે રાતોરાત ના ફરે પણ ફરવાની દિશા થાય ચાલુ, એટલે જેટલી વાર ફરી જાય એટલી વાર ભૂલ ના થાય, પછી પાછું ઉભું થાય તો પાછું જ થાય. હવે એ કેટલા પડ વાળું ને કયો દોષ છે કેટલો ચીકણો છે એટલે રિપીટ થાય, પણ આ દિશા છે કે આજે નહીં તો કાલે, બે મહિને છ મહિને વર્ષે બે વર્ષે એ પૂરું થઈ જશે. એ તો આપણને ખબર ના પડે ને કે કેટલું ઘાડ છે એટલે કેટલા પડ છે, તો વાંધો નહીં. આપણે આપણે તો પછી જો પ્રતિક્રમણ અતિક્રમણ છે ને એ સામાન્ય ભાગ છે, પછી જયારે રિપીટેડ થતું હોય ને તો શું કામ થાય છે એની પાછળ રૂટ કોઝ માં જવું પડે, પછી એ રૂટ કોઝ ની સમજ ફેરવો અથવા ત્યાં આગળ આપણે શક્તિ માંગવી પડે. આ દોષ ન કરવાની શક્તિ આપો, આ દોષ ન કરવાની શક્તિ આપો. હવે શક્તિ માંગવી એ આજનું નિશ્ચય પાકો કરવો છે. લાઈવા છે એટલું બધું ચિકાસ વાળું કે આમાં જ સુખ છે, આ જ કરવા જેવું છે, આપણે બીજાનું સાંભળવાનું નહીં. હા દાખલા તરીકે આપણે તો આપણું જ ચલાવવાનું. હવે એ એટલું બધું સ્ટ્રોંગ લઈને આવ્યો હોઉં ને હું, પછી હું આજે નક્કી કરું ના ના હું તો બીજા પ્રમાણે ચાલીસ, પણ ઓલું તો મેં હજાર પડ ભર્યા હોય ને નક્કી કરું દસ વાર તો કેમ નો મેળ ખાય,
એટલે મારે નક્કી કહેવાય હું બીજા પ્રમાણે ચાલીશ, બીજા પ્રમાણે ચાલીશ, બીજા પ્રમાણે ચાલીશ, એમ જેટલું નક્કી કરો એટલે હજાર વાર નક્કી કરો તો હજાર પડ માઇનસ થઈ જાય, તો ઓછી એની અસર ઓછી થઈ જાય. એટલે આપણને ખબર નથી કેટલું લાવ્યા છે, પણ આ તો એ ઉપાય બતાવશે. ઉપાય કરવાનો ક્યાં સુધી? ઓલા દોષ નું આખી ઇન્ટેન્સિટી તૂટી જાય, વાણી વર્તન માં ના આવે, વિચાર ના લેવલે ઉભું થાય તો ત્યાં સમાધાન થઈ જાય. ના મારે મારું નથી ચલાવવું. આપણે છે ને બહુ સ્થૂળ દાખલો આપું ને તો કે હવે આપણે નાયા ધોયા ના હોય ને લગ્નમાં પાર્ટીમાં ક્યાંક જવાનું થાય એટલે કપડા તો સારા પહેલે પણ ખાલી વાસ મારે તો શું કરવાનું, એટલે આપડે અતર બતર છાંટી જાય કે વાસ ના આવે. એટલે ઓલો ગંધ ની સામે બીજું સુગંધ નાખીએ છે ને એ ઊંધા આટા ની સામે થોડા આટા થી ગંધ કાઢી નાખવાની આખી. એ નોકલ માં શું છે, એ બધા ઊંધા આટા ને આપણે સીધા આટા થી પ્લસ માઇનસ કરીએ છે ને, લાવેલા છે આમ દુબાવવાનું, હવે કે છે હવે ના દુબાવવાની શક્તિ આપો. એટલે એની સામે આજનું જ્ઞાન એ ગત જ્ઞાન જે લાવેલા જ્ઞાન ની ફોર્સ ને તોડી નાખે છે, ચિકાસ ને ઢીલી કરી નાખે છે, એટલે ત્યાં જાગૃતિ વધતા વધતા વધી જશે પછી. સમજાઈ ગયું. એક બીજું છે પૂછી લઉં. હા, હમણાં તમે કાજલબેન ને કીધું ને કે વ્યવહારમાં કઈ થાય તો દાદાને સોંપી દેવાનું કે દાદા સંભાળી લેજો, તો મેં એવો ઘણી વાર ટ્રાય કર્યો છે પણ મારાથી એ સોંપાતું જ નથી, આમ સંપૂર્ણપણે નથી સોંપી શકાતું. દાખલો એટલે મારું ભણવાની જ રિલેટેડ વાત કરી લઉં. આગળ કઈ એડમિશન નું અત્યારે મારી બધી પ્રોસેસ ચાલુ છે તો એમાં અટકી પડાયું છે વચ્ચે, તો એમાં જ હું પીછ કહું દાદાને દાદા તમને સોંપી દીધું હવે તમે સંભાળી લો, પણ તો પણ અંદર ખટપટ રહ્યા કરે કે હું શું કરું ને થઈ જાય, શું કરું ને થઈ જાય, આને મેલ કરું, આને ફોન કરું, આમ કરું તેમ કરું, સંપૂર્ણપણે અંદર થી તો રહ્યા જ કરે કે કેમનું કરીશ કેમનું કરીશ, સંપૂર્ણપણે નથી સોંપી શકાતું મારથી. ઓકે, તો વાંધો શું છે, આપણે પ્રયત્ન કરો છો ને. જો આમાં તો દાદાએ તો ખાસ કીધું છે કે પ્રયત્નો તો આપણે કરવાના જ છે. દાદાએ શું કીધું, છેલ્લે સુધી પ્રયત્ન કરો પછી વ્યવસ્થિત. હવે દાદાને સોંપવાનું એટલે શું છે કે જયારે આપણને ખબર નથી પડતી હવે હું શું કરું ને કેવી રીતે થશે, ત્યારે આપણે કહેવું દાદા હવે આમાં જે સારામાં હોય તમે કરાવજો, એમ વોટ ઇઝ ગુડ એન્ડ એપ્રોપ્રિએટ એ મારે પાસે કરાવજો. એ સામાન્ય ભાવે હોય કે મારે અહીંયા આટલું એડમિશન લેવું છે પણ બહુ ખબર નથી પડતી એટલે હું તમને સોંપું છું, અને વ્યવહારથી સામાન્ય પ્રયત્ન કરવાના. વ્યવહારથી પ્રયત્ન તો કરવો જ પડે, એ કુદરત જ કરાવશે, એ કુદરત જ કરાવશે નિમિત્ત નિમિત્ત એક. એટલે આપણે શું, ચિંતા વગર પ્રયત્ન કરવાના. હા, બસ એ ચિંતા જ નથી જતી. હા, કારણ કે ચિંતા એટલા માટે જતી કારણ કે તું કરતા છે અને હવે નહીં થાય તો શું થશે. આપણે છે ને એ રિઝલ્ટ ને ઇમ્પોર્ટન્સ જેમ વધે ને એટલે ચિંતા વધે. આપણે જે હેતુ જે ક્રિયા કરે છે હેતુ સિદ્ધ કરવા માટે, તારા કેસમાં મેબી એડમિશન સિદ્ધ કરવા માટે, એટલે એ નહીં મળે તો શું થશે એને લીધે ચિંતા થાય છે. હવે એને નલિફાઈ કરવા માટે મને મળશે, હું પ્રયત્ન કરું છું, દાદા છે મારી સાથે. એટલે ઇફ યુ રિમૂવ ધી ઇમ્પોર્ટન્સ ટુ ધ રિઝલ્ટ, સ્ટ્રેસ વાળો ભાગ ચિંતા વાળો ભાગ ઓછો થઈ જશે. ટ્રાય યોર બેસ્ટ. હા, સમજો. હા, ટ્રાય એન્ડ ટ્રાય એન્ડ ટ્રાય, બસ લીવ ધ રિઝલ્ટ ટુ વ્યવસ્થિત. સારું. હા, ત્યારે દાદાને સોંપાયેલું થશે. સારું, બસ ખાલી આમ ટ્રાય કરવાનું, તો એવું થાય કે હા મારે ખાલી ટ્રાય જ કરવાનો છે, મારે ખાલી અકર્તા ભાવે બધું કરવાનું છે, પણ ખાલી આજે કહીએ ને ભોગવટા રહે અંદર ચિંતા રહે, બસ એ જ. પણ હા, હવે ટ્રાય કરી લો. હા, એટલે આ રીતે તો. હા, સોરી, હવે પેલું દાદા એવું કઈ કીધું છે ને કે ક્રિયા તમારી અને જ્ઞાન મારું, તમે ક્રિયા કરી જાઓ તો એ પછી જ્ઞાન કૃપા સ્વરૂપે કામ કર્યા કરશે. હા, એટલે બરાબર છે. એટલે કીધું ને કે આપણે છે ને પ્રયત્ન કરવાનો અને બાકીનું પરિણામ પછી જે આવે એ ખરું, એમ ડોન્ટ વરી અબાઉટ ધ રિઝલ્ટ, એમ. કારણ કે રિઝલ્ટ આપણા હાથમાં હોતું નથી, પણ એમ છોડી બી ના દેવાય. એટલે ટ્રાય યોર બેસ્ટ, પછી વ્યવસ્થિત ની બહાર કઈ નહીં થાય અને કુદરત આપણા હિતમાં જ છે, એટલે ચિંતાનું કારણ નથી. હા, સારું.
જય સચ્ચિદાનંદ. પ્રયત્નમાં કાચા નહીં પડવાનું ને આપણે, હે પુરીનાનંદ. એ પ્રયત્ન તો ઉલટા ના એટલા બધા કરે છે કે ચિંતા ઉભી થઈ ગઈ છે, એટલે પ્રયત્ન તો બરાબર છે, સોંપેલું હોય તો પ્રયત્ન છોડે નહીં. હા એટલે પ્રયત્ન ના, એ તો કન્ટિન્યુઅસ, હવે હું આ કરું, હું ઓલું કરું કે છે ને, આને ઈમેલ કરું, આને કોન્ટેક્ટ કરું, આને કરું, એટલે પ્રયત્ન તો ફૂલ કરે છે, પણ એ જે અપેક્ષા સાથે કરે છે ને, એ અપેક્ષાનો ભાર દાદાને સોંપી દેવાનો છે. દાદા આટલું જોઈએ છે, હા હા, અપેક્ષાનો ભાગ ડાઉન થશે ને એટલે ચિંતાનો ભાગ નીકળી જશે. સ્વામીજી જય સચ્ચિદાનંદ. સ્વામીજી જય સચ્ચિદાનંદ. પ્રણામ પ્રણામ સચ્ચિદાનંદ. સ્વામીજી એક પ્રશ્ન થા કે હમ લોગ સબ ડિસાર્ડ, हम लोग नहीं मतलब मैं डिस्चार्ज की प्रोसेस में हूं, और डिस्चार्ज की प्रोसेस में मुझे ये प्रश्न पूछना है कि किस तरह कई बार कंपैशन की एक बहुत बड़ी ज्वार भाटे की तरह लहर उठती है अंदर किसी किसी के लिए या किसी परिस्थिति में, तो उस समय ये नहीं समझ आता कि कंपैशन और मोह में क्या अंतर है और कंपैशन और दया में क्या अंतर है, क्योंकि क्वालिटेटिवली स्पीकिंग देया इज बेटर देन मो, बट हाउ टू मतलब किस तरह कंपैशन और देया में डिफरेंशिएट करें और किस तरह कंपैशन और मोह में डिफरेंशिएट करें, क्योंकि इन तीनों में हम किसी के लिए कुछ करना चाहते हैं, लेकिन अगर देया में करेंगे उसमें ऐसा अगर है. हाँ जी मैं समझ गया, मैं समझ गया. हाँ जी आप हाँ बोल जी. रहे वो जो कंपैशन को आप गुजराती में भी बोलेंगे मुझे चलेगा. કમ્પેશન એટલે શું છે, એને કરુણા કહેવાય, એટલે દયા કરુણા અને મોહ, એટલે મોહ એટલે જો જરૂર થોડું બીજો શબ્દ વાપરો તો રાગ, એટલે કોઈના માટે રાગ છે તો તમે મદદ કરો છો, કોઈના માટે દયા આવે છે તો મદદ કરો છો, અને કોઈને કરુણાથી મદદ કરો છો, એ ત્રણમાં ફરક શું છે એવો તમારો પ્રશ્ન છે. જી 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 બરાબર ને. હા આપકા ક્વેશ્ચન એ કે ભાઈ કમ્પેશન યાની अभी करुणा जो है वो निरअहंकारी गुण है, और दया और मोह वो अहंकार सहित है. जहां पे भी अहंकार है वहां पे अच्छा. दया और निर्दयता दोनों रहेंगे. किसी का दुख देख के हमको जो दया आती है वो अहंकार वाला गुण है, क्योंकि अच्छा उसका हम दुख देख नहीं पाते हैं, उसका दुख हमसे सहन नहीं होता है. बिल्कुल बिल्कुल ठीक. और ज्ञानियों और तीर्थंकर को करुणा रहती है, क्योंकि उनमें अहंकार नहीं होता है, इसलिए उनका दुख देख के उन पे करुणा छूटते कि भाई इसका भला हो. दैट्स ऑल. सो करुणा इज यू नो विदाउट गेटिंग अफेक्टेड बाय योरसेल्फ, माइनस ईगो वाला स्टेट है, अहंकार रहित स्टेट है वो. अच्छा. और जहां में अहंकार रहेगा तो उसके दुख देख के हमको दुख होगा, तो वहां पे दया उत्पन्न होगी. अच्छा जी. और जो दया द्वंद गुण है, दया होगी तो दूसरी बाजू निर्दयता कहीं ना कहीं होगी. अगर किसी के प्रति दया आती है तो उसके ऑपोजिट किसी के प्रति निर्दयता भी आएगी, उतनी आएगी. ठीक है. हाँ किसी सो दैट इज वन थिंग. हाँ वो दया निर्द्वंद, दया और निर्दयता द्वंद गुण है, द्वंद जी. हाँ और फिर द्वंदात्मक है राग. हाँ मोह वाला भाग है वो तो राग से पता चल जाएगा कि मेरा कोई रिलेटिव नजीक का है, टिपिकली इमीडिएट फैमिली मेंबर होती है, तो उसके प्रति राग रहता है, तो राग वो मोह के मारे करते हैं, तो उसमें भी सफोकेशन होने वाला ही है, क्योंकि अगर हम वन साइडेड लव देते हैं वो तोड़ फोड़ करेगा, अपना इंसल्ट करेगा, लेकिन वो माँ का होता है ना वन साइडेड राग होता है. हाँ जी हाँ जी हाँ जी बिल्कुल बिल्कुल. वो मोह वाला बात हो गया, वो मूर्छित हो गए आप, अब मूर्छित हो गए, सो यू नो जस्ट ब्लाइंडली फॉलो करते. तो हम जैसे जैसे ज्ञान में बढ़ेंगे तो हमारा ये डिस्चार्ज मोह भी दिखेगा किसी के प्रति अगर है तो, यानी डिस्चार्ज राग, और दया वाला भाग धीमे धीमे ज्ञान से कम हो जाएगा, करुणा में परिवर्तित हो जाएगा, जैसे जैसे ईगो कम होते जाएगा डिस्चार्ज, तो करुणा रहेगी भाई इसका भी भला हो, यू विल नॉट गेट डिस्टर्ब, उसका दुख देख के हम डिस्टर्ब नहीं हो जाएंगे. हाँ ठीक. वो भिखारी तो को ऐसा पैरालिसिस है, ऐसा अपाइज है, ऐसा हाथ आसा ऐसा करता है, तो हमको दया आती है, बेचारे को कितना दुख हुआ. नहीं नहीं उसका दुख नहीं, और फिर आप पैसा भी देते हैं तो पैसा उसका दुख दूर करने के लिए नहीं,
उसका हाँ। दुख देके हमें जो दुख हुआ है तो हमारा दुख देने के लिए उसको पैसा दिया है, मदद की। समझ वो दया है। जी जी, तो इसका अर्थ ये हुआ कि दया और मोह में कर्तापन होता है और करुणा में कर्तापन बिल्कुल नहीं होता। हाँ, वो एकदम विज्ञान से देखता है। हाँ एग्जैक्टली, एकदम विज्ञान दृष्टि से देखता है, उदय कर्म को देखता है, उसका उदय कर्म को देखता है, मतलब दोनों उदय कर्म। तो इसका मतलब यह हुआ कि दया और मोह ऑन वन साइड, उनका दृष्टिकोण और पैराडाइम करुणा के पैराडाइम और दृष्टिकोण से बिल्कुल अलग है। हाँ अलग है, कर्तापन है उन दोनों में और इसमें कर्तापन बिल्कुल नहीं। हाँ ठीक, अहंकार नहीं है, मैं अहंकार नहीं है, अहंकार नहीं है, मैं करने वाला हूँ, मैं मेरा, ये सब नहीं है। जय सच्चिदानंद स्वामी जी, बहुत अच्छा आपने बिल्कुल क्लियर कर दिया। जय सच्चिदानंद स्वामी, जय सच्चिदानंद। किरण बहन बोलो। अनम्यूट कर दो किरण, बोलो। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जिंदगी मां एक वक्त सामाना कशाय ज्ञान पूर्वक जीते तो ए जगत जीत कहवाय। सामो गमे तेटला कशाय करे पण मई सभर ज्ञान साथे कशाय जीते। पेट नु पाणी ए ना हले तो ए जगत जीत कहवाय। हाँ એટલે શું છે, એ જિંદગીમાં એક વખત સામાનો કશાય એટલે આપણને કોઈ ક્રોધ કરતું હોય આપણા ઉપર, અથવા આપણને સાથે કોઈ કપટ કરતું હોય, લોભ બધું આવી ગયો ચારે, એટલે એ કરતું હોય ત્યારે આપણે જ્ઞાન પૂર્વક જીતીએ। એટલે શું, ત્યારે આપણે જ્ઞાને કરીને એનો નિવેડો લાવીએ કે આ હિસાબ છે અને હિસાબ પૂરો થાય છે, આપણે પાછલા અવતારમાં કઈ કર્યું હશે કાં તો એની સાથે અથવા આપણે બીજે ક્યાંય દોષો કર્યા હશે, એના પરિણામ સ્વરૂપે આજે આપણી સામે આ આવ્યું છે અને હવે આપણે એને જમા કરી દો। એટલે એ આપણે સ્વીકાર કરીને એને જમા કરીએ એટલે જ્ઞાન પૂર્વક આપણે એને જીત્યો કહેવાય, એટલે આપણે એ જગત જીત કહેવાય। એટલે આપણે જગતને જીતી લીધું, આપણે કશાયને જ જીતવાનું છે। સબર જ્ઞાન એટલે જ્ઞાને જ્ઞાનથી જ, એમ સબર ભરપૂર જ્ઞાનથી જ એનો નિકાલ કરીએ આપણે। આપણા પેટનું પાણી ના હાલે, અરે મને આમ બોલી ગયો, મારી સાથે આમ ચીટિંગ કર્યું, મને આમ થયું તેમ થયું, કશું જ નહીં, હિસાબ છે। એને એ સબર જ્ઞાન ખરેખર ક્યારે આવશે ખબર છે, જેટલા અંશે આપણે છૂટા પડી જશું ને એટલા અંશે આ સબર જ્ઞાન આવશે। એટલે આ જેને થાય છે તે હું નહીં, આ ફાઇલ નંબર એકને આ બધું થાય છે, સામેની વ્યક્તિનો વ્યવહાર એ ફાઇલ નંબર એકને થાય છે, એવી રીતે છૂટા રહીને આપણાથી જેટલું થશે ને ત્યારે આ સબર જ્ઞાન પૂર્વક એ થઈ જશે। પછી પેટનું પાણી હલે નહીં એટલે પછી અસર જ ના થાય ને, કારણ કે આપણે જોઈએ છીએ અને જાણીએ છીએ અને જમા જ કરવાનું છે। એને જો અકર્તા જોઈએ, એને જો નિર્દોષ જોઈએ તો આપણને પેટનું પાણી હલવાનું જ નથી, કારણ કે એ નુકસાન મારું નથી થતું, ફાઇલ નંબર એકનું થાય છે, એવી જાગૃતિ રહે એટલે પેટનું પાણી ના હલે, હું શુદ્ધાત્મા છું એવું રહે એટલે મને અસર થાય નહીં, અને મને અસર ના થાય એટલે પેટનું પાણી ના હાલે, અને એવી રીતે રહે તો જગત જીત્યું ખરી રીતે। હા એટલે આપણે આમ દેખાય કે બહારનો જગત, પણ એ ખરી રીતે આપણે ફાઇલ નંબર એકની અંદરનું, એ આપણી ફાઇલ નંબર એકને જ જીતી રહ્યા છે, એને લાવેલા હિસાબનો નિકાલ કરી રહ્યા છે, હે ને। એટલે આ જો એક વખત કરીએ ને દાદા, શું કે ખબર છે, એક વખત સંયમ થાય ને તો બે વખત સંયમ કરવાની શક્તિ વધે। એક વખત કોઈકનો ક્રોધ જ્ઞાને કરીને પચાવી દઈએ, એટલે અકર્તા દેખાય, નિર્દોષ દેખાય, હિસાબ છે એમ કરીને, તો બીજી વાર તો બે વાર સંયમની શક્તિ વધે, પછી બે વાર જ્ઞાનથી પચાવી દે તો ચાર વાર વધે, ચાર વાર કરે તો સોળ વાર, એમ ગુણાકારથી આખી સંયમની શક્તિ વધતી જાય। પછી એ દાદા કે અમારી શક્તિઓ એવી રીતે જ વધી છે,
સંભળાય છે? હા હા બરાબર છે. રેખાબેન રેખાબેન બોલજો. મને હમણાં જે આપણે વાત કરી ને એનું માટે પૂછ્યું હતું કે આપણે જો પરોપકાર કરવાની ભાવના કરીએ તો એને શું કહેવાય? એટલે આપણે હમણાં સમજાવ્યું ને કરુણા નું ને આનું, તો પરોપકારની ભાવના એટલે એ શેમાં આવે કરીને? અને એ સારું એટલે આઈ મીન આપણે મનમાં એવું મગજમાં કર્યું કે હવે આપણે બધાનું સારું જ કરવું છે કે ઈચ્છા કરવી છે, તો એ પછી કરુણા તો એવું ના આવે ને, તો એ શેમાં આવે પછી? અને એ જે તમે એક સારી વસ્તુ, એક સદગુણ છે, એ પ્રાકૃતિક સદગુણ છે, એ વ્યવહારમાં પ્રાકૃતિક સદગુણ છે, એ લાવેલા છીએ એટલે થઈ છે, લાવેલા છીએ એટલે થાય છે. જાગૃતિ એટલી રાખવાની છે, એ ભાવના સારી છે અને એ ભાવના રૂપક માં આવે બી વખતે તમે કરી બી શકો જે રીતે તમને મદદ કરો. પણ હજી અંદર ભાવના હમણાં આવી છે કરીએ, એટલે એ જ કઉ છું. એટલે એ થવું કે ના થવું એ બધા ઉદય કર્મ ની યારી જોશે, સંજોગો નો સાથ જોશે તો થાય. મારી તો બહુ ભાવના અહીંયા જાઉં ત્યાં જાઉં, પણ સંજોગો સાથ ના આપે તો કેવી રીતના કરું? ના એટલે એ થાય તો એમ, એટલે ભાવના તકેદારી રાખવાની એમ. હું એના પર જ આવું છું, હું એ વાત પર જ આવું છું. એટલે એ ભાવના ઉત્પન્ન થવી એક ડિસ્ચાર્જ ઈચ્છા છે, સારી વસ્તુ છે, હેલ્પિંગ વસ્તુ છે, રિલેટિવ માં હેલ્પિંગ વસ્તુ છે. એટલે એ તમે એ પ્રમાણે પછી સંજોગ પ્રમાણે વસ્તુ થશે. હવે તકેદારી એટલી જ રાખવાની છે કે એમાં ગર્વ રસ ના લેવાય જાય, મેં આને મદદ કરી એનું. કારણ કે આ બધું થાય એટલે લોકો વખાણ કરશે જ, આપણી વાહ વાહ થાય, તમે પછી આપણને પૂજ્યતાથી જોવે અથવા માન ભરી નજરથી જોવે, માન બી મળે. હવે એ બધા જો લાડવા આપણે ચાખી લેશે ડિસ્ચાર્જ અહંકાર, તો પછી એટલું સાફ કરવાનું બાકી રહેશે. કારણ કે પછી એ પોતે કરતા થયો એટલે પાછું સામો કરતા દેખાશે, જે દિવસે સામો રિસ્પોન્સ સારો નહીં આપે તો એના માટે આમાં ઉભો થઈ જશે. ઓકે, તો એમાં પછી એ સમજ રાખવાની, સોરી વચ્ચે હું એમાં ના ના તમે જરા વાત સાંભળી લ્યો એટલે બધું આવી જશે એમાં. એટલે આમાં શું છે કે ડિસ્ચાર્જમાં આવી ભાવ ઉત્પન્ન થઈ છે, પ્રકૃતિમાં લઈને આવેલા છે, સારી વસ્તુ છે. એ તો તમે પાછલા અવતારે એટલું બધું પરોપકાર કરેલું છે અને એમાં સુખનું આરોપણ કર્યું છે એટલે એવું ચાર્જ કરેલું છે. અત્યારે ડિસ્ચાર્જમાં વિચારો બી એવા જ આવે કે પરોપકાર કરીએ, પરોપકારનો વિચાર એમને આવે નહીં. અને એ તમને સંયોગ મળશે ખરા, એટલે તમે કરશો ખરા. હવે કરતી વખતે આજના જ્ઞાને કરીને કરનારો જુદો છું. અને આપણું જ્ઞાન શું કે આ ડિસ્ચાર્જ ભાવ છે ફાઇલ નંબર એક ને, એને પરોપકાર કરવાની ઈચ્છા છે, એ પરોપકાર કરી રહી છે અને એ કરવામાં સંજોગોએ એને સાથ આપ્યો છે. તમારું શરીર સારું હોય, તમને બીજા મદદ કરનાર માણસો મળે, તમારા પાસે પૈસા હોય, ઇનકેસ પૈસાનું કંઈક હોય, એટલે ડિપેન્ડિંગ ઓન ધ સિચ્યુએશન આ બધા ફેવરેબલ સંયોગ ભેગા થઈ અને આ ફાઇલ નંબર એક થી રેખાબેનથી આટલું પરોપકાર થયો એટલું આપણે જાણવાનું છે, નંબર વન. હવે જો એટલું જાણવાનું રહેશે પછી એનું જે રિએક્શન તો આવે જ, સારું કામ કરો ને એટલે રિએક્શનમાં આપણને માન મળે, આપણી સેવા થાય. હવે ત્યારે એ પછી જાગૃતિ રાખવાની છે કે ભાઈ આ તો સંજોગને આધીન થયું હતું, એમાં કઈ અત્યારે આપણે કઈ લાડવા લેવાની જરૂર નથી. ઓકે, એ મદદ કરી એ ભાગથી જાગૃત રહેવાનું છે. કરતા પણ એના ગર્વ રસ કહેવાય એને, મેં એને મદદ કરી એનો રસ લે, ગર્વ રસ લે, મીઠું લાગે, બહુ મીઠું લાગે દાદા કે ગર્વ રસ તો બહુ મીઠો લાગે. એ સાલો લેવાઈ જશે ને પણ
અત્યાર સુધી લેવાઈ જતું હતું, કારણ કે આપણે એના માટે જ કરતા હતા, માન અને વાવા માટે જ કરતા હતા. અને હવે આ જ્ઞાન લીધા પછી વાવા માટે કરતા નથી, પણ તો એક ગર્વ રસ્તો લેવાનું ગમે જ છે એમ. સમાજમાં મદદ કરું એટલે મારી વાવા એટલે મને મદદ કરી એટલે મને મજા આવી ગઈ, એ બધી માન્યતા લઈને આવેલા એટલે ઉદયમાં આવેલું એવું બધું. હવે જ્ઞાન મળ્યું એટલે એટલું બધું ના રહે, પણ હવે એ ભરેલું છે ને એટલે નીકળશે ખરું. હવે નીકળતી વખતે આપણે થોડી જાગૃતિ એટલી જ રાખવાની છે કે ભાઈ આ સંજોગો ફેવરેબલ હતા તો થયું તારાથી, અને એની સામે એ જાગૃતિને સજ્જડ ફિટ કરવી હોય ને તો દાદા ભગવાન વાક્ય છે ને કે કોઈનામાં સંડાસ જવાની સ્વતંત્ર સત્તા નથી. એટલે એને કઈ તારામાં સત્તા છે કોઈને મદદ કરવાની? હવે આ તો છે ને એ બે મિનિટ માટે જ ટકશે, આ સત્સંગ પૂરો થશે યાદ ભૂલાઈ જશે. હવે એનો ઉપાય શું છે? તમારા જીવનમાં એવા સંજોગો બન્યા હશે કે જ્યારે તમારું ધાર્યું થયું ના હોય, તમે ઘણો પ્રયત્ન કર્યા હોય પણ તમે એ કામમાં સફળ ના થયા હોય, કારણ કે કઈ ને કઈક વચ્ચે કઈક ખૂટતું હોય, એક સંયોગ ખૂટતો હોય, કઈક બધું મદદ હમત ના મળતી હોય, ખ્યાલ આવ. હવે તમારે એવા જીવનના પ્રસંગ યાદ કરવાના, તે દિવસે તારે અહીંયા દાન આપવું હતું, તારે અહીંયા મદદ કરવી હતી, અને આ કરું તું, થાય છે તરત થતું નથી? કેમ નથી થતું? તો કે આ એક વસ્તુ ખૂટે છે, કઈ બી ખૂટતું હોય, પૈસા ખૂટતો હોય, સમય સંજોગ કે બી ખૂટતું હોય, ત્યારે રેખાબેન ને કહેવાનું કે આ બ્રેન આ જો તારે અહીંયા કરવું હતું પણ તારાથી થયું, એટલે તું એકલી કરતી હતી કે સંજોગ બધા ભેગા થઈને આ કાર્ય થતું હતું, એટલે ત્યારે તો બરાબર યાદ રહેશે, હા યાર મારે બહુ જ કરવું હતું પણ આ નતું થયું ને આ નતું થયું. એટલે સંયોગો ભેગા થાય એટલે બીજા બધા ફેવરેબલ સંયોગો ભેગા થાય ત્યારે કાર્ય થાય છે. એ પાછલા તમારા ફેલિયર્સ ઉપરથી એ જ્ઞાનને સજ્જડ કરી નાખવાનું છે. હવે એ જ્ઞાન જેટલું સજ્જડ થશે કે હું એકલી કરતા નથી, બીજા સંયોગોની બહુ જ જરૂર છે, જે ચાનો દાદાનો ટિપિકલ દાખલો છે, હું એકલી ચા જ બનાવતી, દૂધ ચા ખાંડ બધું ભેગું થાય છે ત્યારે, એવું તમારા જીવનના પ્રત્યક્ષ એક્ઝામ્પલ ઉપરથી આ જ્ઞાન સજ્જડ ફિટ કરવાનું. મારી તો ભાવના હોય પણ સંયોગોની બહુ જ જરૂર છે, કોઈ પણ ક્રિયામાં બીજા સપોર્ટિંગ સંયોગની જરૂર છે જ. હવે એ ફિટ થઈ જશે ને એટલે પછી જયારે તમને યશ મળશે, તમારાથી કામ સક્સેસફુલી થશે, પરોપકાર થશે, ત્યારે તમને આ જ્ઞાન હાજર રહેશે કે ભાઈ એકલી મેં નહીં પણ આ બીજા બધા સપોર્ટિંગ ફેવરેબલ સંયોગ હતા, ત્યારે આ કામ સક્સેસફુલી હું કોઈને મદદ કરી શકી. હવે એ સમજાશે ને કે હું એકલી નથી ને બીજા હતા, એટલે પછી જયારે વાવા થશે ત્યારે વાવા લેવાનું માન નથી, મેં કઈ કર્યું જ નથી, એ તો કુદરતે યારી આવી, મારી તો એક ભાવના હતી, પુણ્યનો યોગ હતો અને એવરીથિંગ ફેલ ઇન પ્લેસ, બધા સંયોગો ભેગા થયા અને કામ થઈ ગયું, એટલે પછી ગર્વરસ નહીં આવે. દાદા ભગવાન કે ને કે હું ક્યાં જ્ઞાન આપું છું, તો તમારી પુણ્યથી ભેગું થયું છે. દાદા ભગવાન ચૌદના નાદે કહેવાનું રેખાબેન ને, આલા તું છે કોણ? આ દાદા ભગવાન જેવા દાદા ભગવાન ચૌદ લોકના નાથ તીર્થંકર ના ઘડવયા, એને ક્યારે નથી કીધું મેં આટલા લોકોને જ્ઞાન આપ્યું, આટલા લોકોને હું મોક્ષે લઈ ગયો, તો તું છે શું છે આટલો ગર્વ લે છે? આ બુદ્ધિનો કાઉન્ટર આર્ગ્યુમેન્ટ છે, બુદ્ધિના લેવલે કાઉન્ટર આર્ગ્યુમેન્ટ છે. એટલે આ તો હા એ જ અવળી બુદ્ધિ ને સવળી બુદ્ધિ, એટલે આમ આમ પ્લસ માઇનસ કરવા માટે ગમી પણ જાય છે ને અંદર, એ મીઠાશ લાગે કારણ કે મીઠાશ માટે જ આ કરેલું છે. બહુ સરસ, બહુ સરસ. પાંચલા અવતારમાં એવા સંસ્કાર પડેલા છે કે દાન ધર્મ કરવું જોઈએ, પુણ્ય ઉત્પન્ન થાય એટલે આપણું જીવન સારું જાય, ભૌતિક જીવન સારું જાય, એટલે ભગવાનની ભક્તિ ને દાન ધર્મ કર કર્યું છે વિથ એન ઓબ્જેક્ટિવ, એમાં સુખ છે, આને આટલી બોલી બોલી આને આટલી વાવા છે, આપણે બી કરીએ, આપણે બી ઉપવાસ કરીએ, આપણે બી પુણ્ય થશે, આપણે બી આમ કરી શકશું, એટલે એવા આશયથી આ ભરેલું છે, એટલે એવા આશયથી નીકળી રહ્યું છે, એટલે ગમતું થઈ જાય છે. એમાં સુખનું આરોપણ કરેલું હતું ચાર્જ કરતી વખતે, એટલે અત્યારે ગર્વરસ આવી જાય છે, બાય ડિફોલ્ટ ઇફેક્ટમાં આવી જાય છે, એ અજ્ઞાનતાથી ભરેલું છે. હવે આજના જ્ઞાનથી એને પ્લસ માઇનસ કરવાનું છે, જાગૃતિ રાખીને, ત્યાં જાગૃતિ માગશે અને નિશ્ચય માગશે. પણ એ તો હા પણ એ તો
પણ એમે કોઈ સારું કામ કરે તો આપણને હજી પણ એમ તો થાય છે ને કે આપણે પણ આવું કરવું જોઈએ, કરવું છે, અનુમોદના કરીએ કે આપણે પણ આવું કરીએ, તો એ હવે બી થાય એ પછી પાછું એ પણ પાછું જ આવશે. એટલે એ જ તમે કહો છો ને કે બીજાનું જોઈને મને હજી ઊભું થાય છે, હું પણ આવું કરું, એટલે કહું છું એવું બધું ભરેલું છે. એવું પાછલા ઉત્તરમાં આ બધા કરે છે એટલે મારે કરવું છે, કરવું જેવું ભરેલું છે, એટલે આજે નૈમિતિક બીજાનું જોઈને તમને ઊભું થાય છે કે મારે કરવું છે, એમાં સુખ નું આરોપણ કરેલું છે. આ કરવાથી મને સુખ પ્રાપ્ત થશે એટલે અત્યારે ઊભું થશે ના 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 ના, હવે એનો વાંધો નહીં, ભલે ઊભું થાય. કોને ઊભું થાય છે? રેખાબેન ને ઊભું થાય છે કે મારે મદદ કરવી છે. એ તો ટ્રિગરિંગ પોઈન્ટ છે કે બીજાનું જોઈને આપણને પ્રેરણા થાય, હું પણ આ કરું. આપણું જ્ઞાન શું કે છે? રેખાબેન ને આ બીજાનું જોઈને આવા ભાવ ઉત્પન્ન થયા કે હું પણ આવી રીતે મદદ કરું. આપણું જ્ઞાન શું કે છે? એને જુઓ. આપણું જ્ઞાન, આપણું વિજ્ઞાન છે, આપણું વિજ્ઞાન શું કે છે? ફાઇલ નંબર એક ને શું થાય છે જુઓ, સારું કે ખરાબ. આ તો ઇન્સિડેન્ટલી પરોપકારની વાત કરી એટલે સારું છે, પણ દાદા શું કે છે? એ ડિસ્ચાર્જ છે, એ રિલેટિવ છે, એને તમે જુઓ. તમે જોશો ને એટલે ગરવરસ બરવરસ બધું નીકળી જશે, કારણ કે છૂટા પડી ગયા જોવાનું ભાગમાં. અચ્છા, ઓકે. એટલે હા, એટલે રેખાબેન ભલે ને આવતું, હા એ તો આવે, સારું આવે ને ખરાબ માલ નીકળે. તમારા કેસમાં સારો માલ નીકળે છે, એ બહુ એટલે રિલેટિવ, રિલેટિવ ની ભાષામાં સારો માલ નીકળે છે. ભગવાન ની ભાષામાં તો ઉદય કર્મ જ છે, એટલે ઉદય કર્મ રેખાબેન ના આત્માને કઈ લાગે વળગે નહીં ને? આ ના, એ આત્મા ના, એ આત્માને લાગે વળગે એટલે કઈ રીતે? કે પુણ્યનો યોગ હોય એટલે થોડા સવડા સંયોગો પ્રાપ્ત થાય. હવે સવડા સંયોગો આત્માનું આપણે કરવું હોય તો આપણને હેલ્પિંગ હોય, એને ખાવા પીવાના જ ફાંપા હોય ને બીજી બધી હાડ મારી હોય તો જરા સત્સંગમાં જવું હોય તો મુશ્કેલ, પણ તમને જરા વ્યવહારમાં રિલેટિવલી સારા સંજોગ હોય તો તમને જરા ઈઝી જવાય એમ. વ્યવહારમાં હેલ્પ કરે, આપણી એ બાજુની જાગૃતિ હોય તો આત્મા તરફની એમ. એટલે હવે તો તમારે તો નિકાલ બાબત જ રહી કે રેખાબેન ને આવી મદદ કરવાની ઈચ્છા થાય છે, એવા સંયોગ મળ્યા, રેખાબેન નું વાવવા થઈ, બધું જોવાનું આત્મામાં રહી આ રેખાબેન ના ઉદય ને જોવું, એ આપણું પુરુષાર્થ. પછી સારું નીકળે કે ખરાબ નીકળે, રેખાબેન ઉલ્લાસ, રેખાબેન ગર્વરસ લે તો એને જોવાનું, રેખાબેન ડિપ્રેસ થઈ ગયા કે મારું ધાર્યું થતું નથી તો એને જોવાનું, બધું જોવાનું. આને ડિસ્ચાર્જ ચરિત્ર મોહ કહેવાય. આપણને એક પ્રકારનો મોહ છે, ખાલી કપડા સારા પહેરવાને દેખાવું નહીં, આ બી એક મોહ છે, ચરિત્ર મોહ છે, મદદ કરવો થયા પછી જે ખ્યાલ આવે છે ને, એ થયા પછી જ્ઞાન ને પાકું કરો ને, થયા પછી જ્ઞાન ને પાકું કરો, રેખાબેન સાથે વાતચીત કરો, રેખાબેન આ સારું થયું, ચલો આટલું થયું, હવે આટલું થતું નથી તો તમને આવું થાય છે ને, તમે એકલા કરતા હતા કે બીજા કરતા હતા, એ રેખાબેન ને વાતચીત કરી પાછળથી જ્ઞાન ને ફિટ કરો, પાછળથી જ્ઞાન સમજાવ સમજાવ કરી એની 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 સમજણમાં અંદર બેસી જાય વન્સ એન્ડ ફોર ઓલ. અને વન્સ એક વાર સમજ ફિટ થઈ જશે ને પછી કઈ રોજ રોજ ફિટ નહીં કરવી પડે, પછી સમજ જ તમને કામ કરશે. જેમ અત્યારે એક અવળી સમજણ કામ કરે, તમારા કેસમાં અવળી નથી પણ એક વ્યવહારની સમજણ કામ કરે છે, હવે એ સમજણ બદલી નાખશો એટલે પછી જ્ઞાનીની સમજણ પ્રમાણે જોયા કરશો. જ્ઞાની એ જોયા કરે કે આટલા લોકો જ્ઞાનમાં આવ્યા, આટલા લોકો જ્ઞાન આજ્ઞા પાડે છે, નથી પડતા એ જોયા કરે. એ ઇઝ લાઈક પ્રોગ્રામિંગ, કોઈ બી કોમ્પ્યુટર પ્રોગ્રામ નાખો ને તો પ્રોગ્રામ વર્ક્સ. એમ આપણી અંદર જે સમજણ હોય ને, દેટ સમજણ વર્ક્સ. એક અવળી સમજણ છે તો એ કામ કરે છે. હવે તમે એ સમજણને જ્ઞાનીની સમજણ સાથે ફેરવી નાખી દીધી તો જ્ઞાનીની સમજણ કામ કરશે. ભાઈ રેખાનો ઉદય, રેખાબેનનો ઉદય છે, એને આટલી મદદ કરી, આટલી વાવા થઈ, રેખાબેન બાય બાય, આ જતું રહેવાનું છે, પતી ગયું, એટલે છૂટાના છૂટા. ઓકે, બહુ સરસ, બહુ સરસ સમજ કરી, બહુ સરસ. જય સચિદાનંદ, જય સચિદાનંદ. અમી બેન, જય સચિદાનંદ. પુલનાનંદજી, જય સચિદાનંદ. દીપકાનંદજી, જય સચિદાનંદ. પુલનાનંદજી, આ એવું દેખાય છે કે આ કમ્ફર્ટ બહુ માંગે પૂજ્ય બધી વસ્તુમાં,
એને બધું ફેવરેબલ જ જોઈએ કન્ડિશન, અને જો એમાં અનફેવરેબલ કે સગવડતા ના હોય તો ત્યાં પછી જાગૃતિ પણ ડીમ દેખાય, કે ત્યાં પછી આજ્ઞા કે સમજ બધી એમ ઓલું થઈ ગયું હોય મેલો જેવું, કેમ કે એને સગવડતા જોઈએ તો ત્યાં બધું જ એને સારું લાગે. સત્સંગમાં પણ બેસવું હોય તો જો એસી પંખો બરોબર હોય તો વધારે સમજમાં પણ ઇન્ટરેસ્ટ આવે, સત્સંગ સાંભળવામાં પણ રસ લાગે, અને જો ફેવરેબલ ના કન્ડિશન હોય તો ત્યાં વધારે જાગૃતિ એટ અ ટાઈમ વધવી જોઈએ ને, ત્યાં કમ્ફર્ટ વધારે માંગે બધી વસ્તુમાં આપું જ. હા, એટલે આપણે જાણી રાખવું કે આ પૂતગલ ને આની અંદર થી લાવેલું છે, અને સજ્જ થવું. પૂતગલ ને શું કહેવાનું, સામાન્ય ભાવે ટ્રાય કર, અને પછી જો ના મળે તો તપ કરી લે. પૂતગલ ને આ તપ કરવાની ટેવ પાડવી પડે. બરાબર, જે સંજોગોમાં જે મળ્યું તે ખરું, એટલે એમાં એડજસ્ટમેન્ટ ની વાત આવે. અને મેઇન તો પાયામાં તપ છે. હવે દાદા ભગવાનનું અમે લોકોએ જોયેલું કે દાદા કેવા કેવા સંજોગોમાં એડજસ્ટ થઈ જતા, બેસવાનું હોય આ હોય તે હોય, જરાય ચૂં કે ચા નહીં, કારણ કે ઉદય કર્મ ને દાદા જોઈ લેતા હતા કે આપણો હિસાબ આવો છે. એટલે એના પરથી આપણને થોડું પ્રેરણા મળે કે ભાઈ જે સંજોગોમાંથી આપણને જે મળ્યું એનો નિકાલ લાવો. એટલે તપ કરવાની ક્ષમતા, તપ કરવાની માનસિક તૈયારી રાખવાની. કમ્ફર્ટેબલ વસ્તુ મળી જશે, બરાબર છે, એનો ઉદય પાકે એડિમેન્ટ થઈ જ જાય. એટલે આ એકવાર એક સૌડી સમજણ આપણે અંદર સેટ કરી દેવાની છે તપ કરવાની, કે સામાન્ય પ્રયત્ન હોય પછી જે મળ્યું તેમાં ચલાવો ને. એનો ટાઈમ પાસ, એટલે તપ ની બી એક્સપાયરી ડેટ છે, તો તપ બી પૂરું થઈ જશે ત્યારે એ અનુકૂળ વસ્તુ કે સંયોગ આવી જશે. બરાબર, એટલે જે અનકમ્ફર્ટેબલ હોય એમાં તપ તો ફરજિયાત આવી જ જાય, કેમ કે હવે આપણે એમાં, એટલે સારું આપણે કહેવાનું સારું થયું, ચાલો હિસાબ પૂરો થયો. હા, હિસાબ પૂરો થયો, પણ જે આપણને કેવાનું, જો અમીબેન તારી પાસે જ્ઞાન દર્શન ચારિત્ર તો મળી ગયું, આ શુદ્ધાત્મા દ્રષ્ટિ મળી એટલે સમ્યક જ્ઞાન દર્શન ચારિત્ર મળી ગયું, હવે તપ નો પાયો મજબૂત કરવાનો છે તારે, અને એ તપ કરીશ તો તારું ચારિત્ર ખુલ્લું થશે. એ બી દાદા ભગવાને ખાસ કહ્યું છે, વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કે જો તપ નહીં થાય તો ચારિત્ર ખુલ્લું નહીં થાય. ચારિત્ર એટલે જ્ઞાતા દ્રષ્ટા વાળો ભાગ ખુલ્લો નહીં. એ તપ દાદાએ તો કીધું કે તપ કરો ને તો તપમાં તો કેટલા બધા કષાયો ને મોહ બધા બળીને ભસ્મીભૂત થઈ જાય તપ અગ્નિમાં. મારું કમ્ફર્ટ ઝોનમાં જાઓ એટલે મારો મોહ હતો કમ્ફર્ટ નો એ ભસ્મીભૂત થઈ ગયો ને, બળી જાય બસ એટલે બળી જાય. એટલે એ જ્ઞાન, હા, એટલે તપમાં તો પોતાનું કેટલું તપ વધારે કરીશ એટલે તારો કચરો બળી જશે, તો તારો કચરો બળી જશે તો તારું જ્ઞાન ખુલ્લું થશે, ત્યારે જ્ઞાતા દ્રષ્ટા એની મેં રહેશે, ત્યારે જાગૃતિ એની મેં રહેશે. એટલે તપનો પાયો મજબૂત કરવાનો છે નંબર વન. તપ કરવાથી બધા પાપો વસની દૂર થાય છે, એટલે તમને એમાં ફાયદો દેખાશે એટલે પછી ઓટોમેટિકલી તપ થશે, તપ થશે એટલે આનંદ આવશે. જનરલી વિચાર આવ્યો કે દ્રષ્ટિ તો આપણે કહીએ કે આપણને આજ્ઞા દ્રષ્ટિ થી આપણે જીવન જીવવાનું છે, આ દ્રષ્ટિ જ વાપરવાની છે, દ્રષ્ટિ થી જ હવે ઉપયોગ છે, ને દર્શન, તો દર્શન આપણે આપણું દર્શન ખીલ્યું છે, હવે આપણે હવે જોવા સ્વરૂપનું દર્શન, તો આ બે દ્રષ્ટિ અને દર્શનમાં શું અંતર છે, ખાલી વિચાર આવે. દર્શન ને સામાન્ય ભાવે લેવું હોય તો સમજ કહેવાય. હવે મારું દર્શન ખુલ્લું થયું એટલે મને આ વાત સમજાય છે.
એક્ઝેક્ટલી વ્યવસ્થિત કેમ કરે છે આ ફાઇલ્સ હોય. તમને આજે તપનું કીધું, તપનું દર્શન ખુલ્યું, કપ સમજ આવ્યો, હવે તપ કરવા જેવું છે. કરેક્ટ. જે તપથી ભાગતા હતા હવે તપથી ભાગશો નહીં, હવે તપને સ્વીકારી લેશો, કારણ કે એસેન્શિયલ વસ્તુ છે, પાયો છે ચોથો એમ. એટલે તમને પછી જેમ તપ કરશો તમને લાગશે આમાં બહુ ફાયદો થયો, તો તમને એનાથી તમને આનંદ આવશે, એટલે તમારું એ સમજ ખુલશે, દર્શન ખુલ્લું થશે. દર્શન ખુલ્લું એટલે સમજ ખુલી ગઈ, વાત સમજાય? સમજ. ઓકે. હા. અને દ્રષ્ટિ એટલે એ જ્ઞાન ની દ્રષ્ટિ કયો કે શુદ્ધાત્મા ની દ્રષ્ટિ કયો, એ રીતે ડિપેન્ડ તમે કયા રેફરન્સ માં વાપરો છો વાતને. ઓકે. એટલે મીનિંગ તો બધાનો અર્થ તો બનેનો સેમ છે, ખાલી એનો ઉપયોગ અલગ. હા, દ્રષ્ટિ એટલે કયા વ્યૂ પોઈન્ટ થી તમે જુઓ છો. વ્યૂ પોઈન્ટ તમે, હા, તમે શુદ્ધાત્મા દ્રષ્ટિ વાપરો છો કે વ્યવહાર દ્રષ્ટિ વાપરો છો? કહું છું ને, આ શબ્દનો રેફરન્સ હોય ક્યાં વાપરો છો તમે? રાઈટ રાઈટ રાઈટ. હા, એટલે એટલે મેં પૂછ્યું તમે શું એક્સા. ઓકે. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. સ્વામીજી, જબ આપ રેખાજી કો સમજા રહે થે તો ઉસ સમય આપને એક પ્રશ્ન પૂછા થા ઉનસે કિ યે બાત નિશ્ચય સે યા જાગૃતિ સે, તો ઉસકા જવાબ મેં મિસ કર ગયા થા શાયદ નેટવર્ક કે કારણ. તો ઉસકા ક્યા જવાબ હૈ અગર આપકો યાદ હૈ તો ઠીક હૈ, નહીં તો કોઈ બાત. બટ વોટ વોઝ ધ રેફરન્સ? નિશ્ચય જાગૃતિ ધ રેફરન્સ વોહી થા જબ આપ ઉનકો પરોપકાર કા સમજા રહે થે કિ परोपकार में अगर मतलब जहां पर आपसे परोपकार मिस हो गया है वो सोचो कि ये क्यों मिस हुआ है, जब क्योंकि संयोग नहीं मिले तो उसके कारण मिस हुआ है, तो उससे वो जो कर्तापन है वो खत्म होने लगता है धीरे धीरे. तो उस समय आपने पूछा था कि इसके लिए निश्चय चाहिए या जागृति चाहिए, तो उसका जवाब मेरे नेटवर्क के कारण शायद मैं मिस कर गया. निश्चय जागृति इसमें मुझे कुछ बैठ नहीं रहा है. निश्चय जागृति, चलो कोई बात नहीं, डजंट मैटर, देयर विल बी अदर वेटिंग, बाकी लोग वेट कर रहे होंगे क्यों, कोई बात नहीं. थैंक यू. रिकॉर्डिंग सुन लेना. हाँ जी, थैंक यू. जय सच्चिदानंद. जय सच्चिदानंद स्वामी. रेखा बेन, એક નાનું પૂછવું તું, તમે હમણાં જે તપ નું કીધું ને, તો આમાં તપ એટલે જે વસ્તુ આપણે તકલીફ થી મળે કે જેને આપણે ભોગ આપણે ના, મેં કીધું આમાં તપ એટલે વસ્તુ આપણે સહન કરીએ એને તપ કહેવાય ને, વોટ આમાં તપ નું શું પેલું ઇમ્પોર્ટન્ટ મૂક્યું છે, કારણ કે અમારે જૈન માં તો તપ એટલે તપસ્યા કરે એને તપ કહે છે ને, એટલે. હા, એટલે બે તપ છે ને, એક બાહ્ય તપ અને એક અભ્યંતર તપ. એટલે તપસ્યા જે છે એ બધું બહાર ખબર પડે, દેખાય છે, બધું દેખીતું છે, એ બધા બાહ્ય તપ છે, એટલે એનાથી તો એક ઉદય કર્મ પૂરો થાય અને બીજો પુણ્ય બંધાય. ના ના, એટલે એ પણ આમાં યુઝફુલ થાય એમ પૂછું છું. નોટ રિયલી દાદા ભગવાન શું કે રિયલી સ્પીકિંગ કર્મ નો ક્ષય થાય છે ને તપ કરવાથી, એ અભ્યંતર તપ થી કર્મ નો ક્ષય થાય છે, બાહ્ય તપ થી નહીં. બાહ્ય તપ થી તો એક ઉદય પૂરો થયો ને બીજો પુણ્ય બાંધે છે ઉલટાનો. તપ કરવાથી તમારા કસાયો કપાય છે, તમે તપ કરો છો તો એટલે એ આશય થી કરો તો એ તમે એ બાહ્ય તપ આંતર બાહ્ય તપ અભ્યંતર તપ ને ઉત્પન્ન કરવા માટેનો હેતુ છે, પણ અભ્યંતર તપ તો જ્ઞાન થી જ થાય એવું છે. આજે તમારો કોઈ અપમાન કરે એટલે તમને અંદર લાલ લાલ થાય, અહંકાર ને ઠેસ પહોંચે, ત્યારે તમે જ્ઞાન વાપરો કે આ તો એ નિમિત્ત છે અને હિસાબ મારો છે અને બહુ સારું પૂરો થયો, એટલે લાલ લાલ જે અંદર ઉભું થયું એ અભ્યંતર તપ છે, એ જ્ઞાન થી તમે સમાવો એટલે તમારો એક પાપનો ઉદય પૂરો થાય છે.
ભૌતિક માંથી આત્મા તરફ લાવવા માટે આ બધું છે. જ્ઞાન દર્શન ચારિત્ર તપ જે વિતરાગોની ડેફિનેશન હતી ને એ વિતરાગોની ડેફિનેશન દાદા કે એ ચારે વસ્તુ ઇનવિઝિબલ છે, જોઈ શકાય એવા નથી. લોકો તો મેં આ ચોપડી વાંચી તો મને જ્ઞાન થયું, મેં આ દર્શન આવ્યું, મેં આ ઉપવાસ કર્યા, તપ કર્યું, એ બધું એ બાહ્ય છે. અને ભગવાન જ્ઞાન દર્શન ચારિત્ર આંતરિક કહેતા હતા, આત્મ જ્ઞાન આત્મ દર્શન આત્મ ચારિત્ર આત્મ તપ. એટલે અભ્યંતર તપ ની આખી વાત છે. મોક્ષ જવા માટે જે ચાર પાયા છે અભ્યંતર છે. તો અભ્યંતર તપમાં એ જ આવે કે તમે બધું જે અંદરનું કરો એ જ ને. હા, આપણા મરજી વિરુદ્ધ થાય, બુદ્ધિ ઊંચા નીચી થાય, અહંકાર ઊંચો નીચો થાય, એને જોયા કરવું એ અભ્યંતર તપ. અને સામે બળાપો નહીં કાઢવાનો, દોષિત નહીં જોવાનો, વિતરાગ જોવાનો, ક્ષમા આપવી, એ બધું અભ્યંતર તપ. અને આપણી ઈચ્છા વિરુદ્ધ જે થતું હોય એને ક્ષમતા રાખવી એ પણ અભ્યંતર તપમાં જ આવે. હા, જ આવે ને, કારણ કે અંદર તપે એટલે સમજવાનું. તપ મન ની વિરુદ્ધ થાય એ બધું તપ કેટેગરીમાં જ જાય. પ્રકૃતિનો પક્ષ જ તોડવાનો છે તો જ આત્મામાં રહેવાશે. સમજ પડે. નમો અરિહંતાણમ. નમો સિદ્ધાણમ. નમો સિદ્ધાણમ. નમો આયરિયાણમ. નમો આયરિયાણમ. નમો વત્સયાણમ. નમો વત્સયાણમ. નમો લોયે સવસાહુણમ. નમો લોયે સવસાહુણમ. એસો પંચન મુકારો. એસો પંચ નમકારો. સવ પાવપનાસણો. સવ પાવપનાસણો. મંગલાણંચ સવેસિં. મંગલાણંચ સવેસિં. પડમમ હવૈ મંગલમ. પડમમ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.